स्वयं नृपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पति गोपेश गोपिका कान्त राधाकान्त नमोऽस्तुते। तप्त कांचन गौरंगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते प्रणमामि हरि प्रिये। वाञ्छा कल्पतरुश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात् देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे कृष्ण। सर्वने सादर प्रणाम। बधाने हरे कृष्णा। हरे कृष्णा दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्णा सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्णा अनंत प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण अनंत प्रभु हरे તમે कृष्णा જોડાઈ ગયા આરતીમાં? અનંત પ્રભુ જોડાઈ ગયા આરતીમાં? તમને રિક્વેસ્ટ આવી હશે. અવાજ નથી સંભળાતો બરાબર. પ્રભુજી લેવલ 3 માં જોડાઈ ગયા છે એવું માતાજી પૂછે છે. હા આ L3 માં આ WhatsApp ગ્રુપમાં જોઈન થઈ ગયો. થેન્ક યુ માતાજી. ओके धन्यवाद अनंत प्रभु जी। अभिनंदन। આજથી જ આપણે લેવલ 3 શરૂ થાય છે આપણે એટલે સાંજના જ ક્લાસ હશે 7 વાગે આપણે સાંજના 7 થી 9 હા 7 થી 9 2 કલાકનો ક્લાસ હશે અને ઈશોકની સાથે આપણે શરૂ કરશું. ચોક્કસ. હરે કૃષ્ણ તપ્ત કંચન માતાજી। શું કહે છે પ્રભુજી? ડેઈલી ક્લાસ હશે કે પછી કેવી રીતે હશે? ના પ્રભુજી લેવલ 3 નો આપણે અઠવાડિયામાં એક દિવસ ક્લાસ હશે દર શનિવારે સાંજના 7 થી 9 ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે. બરાબર. हरे कृष्ण चिंतन प्रभु जी। हरे कृष्ण शशि माता जी। हरे कृष्ण मुकेश प्रभु जी। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। दशहरा आज જ છે ને આપણે કે કાલે છે? હા પ્રભુજી આજે જ છે. આજે છે ને? હા તો તમારે કાલે હશે કદાચ.
હા, અમારે અહીંયા કાલે છે. બધાને દશેરાના ખૂબ ખૂબ અભિનંદન. બસ આશા રાખું છું બધાની નવરાત્રી સારી ગઈ હશે. ધન્યવાદ પ્રભુજી, સરસ નવરાત્રી સારી ગઈ. સરસ ગઈ ને? બરોબર, ઓકે. ઓકે, તો આજે આપણે આગળ વધીએ. આજે આપણે 6ઠ્ઠો અધ્યાય લેશું શ્રીમદ ભગવદ્ ગીતાનું, જેનું નામ છે ધ્યાન યોગ. આ અધ્યાય ક્યાંથી ઉદ્ભવે છે આપણે જોઈએ. ભગવાન સુખામે આપણને આ અધ્યાયમાં આપણને ધ્યાન યોગ અથવા અષ્ટાંગ યોગ વિશેનું જ્ઞાન આપે છે. તો ચોથા અધ્યાયમાં જ્યારે ભગવાન આપણને 10 પ્રકારના યજ્ઞ બતાવે છે અને એમાં અષ્ટાંગ યોગ રૂપ બતાવે છે. તો ચોથા અધ્યાયમાં જ્યારે 28મા શ્લોકમાં ભગવાન જ્યારે અલગ અલગ યજ્ઞોનું મેન્શન કરતા હોય છે, એમાં ભગવાન કહે છે કે ભાઈ કોઈ વળી ઉગ્ર વ્રત ધારણ કરી અષ્ટાંગ યોગરૂપ યજ્ઞ કરનારા હોય છે. તો આના સંદર્ભમાં ભગવાન આપણને આ અષ્ટાંગ યોગ છઠ્ઠા અધ્યાયમાં બતાવે છે. તો હવે આપણે જોઈએ આગળ વધતા તે આ અષ્ટાંગ યોગમાં આપણને ભગવાન 8 એટલે કે બી સ્ટેપ્સ બતાવશે કે જે આપણને યોગ એટલે કે બી ભગવાનની સાથે જોડવાની પ્રક્રિયા, ભગવાનની સાથે આપણું જોડાણ કરે એને આપણે યોગ તરીકે જાણીએ છીએ. આજની તારીખમાં યોગનો સંદર્ભ આપણે કહી શકીએ કે બધા અલગ અલગ થોડી ઘણી એક્સરસાઇઝ અથવા વ્યાયામ અથવા થોડી ઘણી આપણને શારીરિક ક્રિયા અથવા થોડું ઘણું આપણને શ્વસન ક્રિયાઓ પર કાબુ મેળવવા માટે શીખવવામાં આવે છે. અને ઘણા બધા અલગ અલગ નામથી આપણે યોગ અથવા તો યોગા નામે કહેવાય છે. આપણે ઓફિસ યોગા છે, ચેર યોગા છે, પ્રેગ્નન્સી યોગા, કેટ યોગા, આવા કેટલા બધા અલગ અલગ પ્રકારના આપણે યોગા જાણીએ છીએ. પણ એકચ્યુઅલી બધા એ કહી શકીએ આપણે તો એ જે યોગા છે ને ટ્રુ સેન્સમાં કમ્પ્લીટ યોગા નથી. કારણ કે યોગ અથવા તો યોગ એનો મતલબ છે કે ભાઈ ભગવાન સાથે આપણે જોડાણ થવું. તો ડેફિનેટલી એમાં આપણને થોડી ઘણી શારીરિક કસરત કરાવે છે અને થોડું ઘણું આપણને શ્વસન ક્રિયા ઉપર કાબુ મેળવવાનો અથવા તો આપણે મનની શાંતિ મેળવવા માટે અથવા તો મન ઉપર કાબુ મેળવવા માટે થોડીક પ્રક્રિયાઓ બતાવે છે. પણ જે અહીંયા ભગવાન અષ્ટાંગ યોગમાં આપણને 8 સ્ટેપ્સ બતાવે છે, એ 8 સ્ટેપ્સ આપણે જ્યારે કમ્પ્લીટ કરીએ તો સમાધિ લેવલ સુધી જ્યારે પહોંચીએ ત્યારે આપણે ભગવાન સાથે સંલગ્ન અથવા તો એકાકાર થઈ શકીએ છીએ. એ 8 સ્ટેપ્સ ક્યાં છે? તો કે યમ એટલે કે પહેલા સ્ટેપથી યમ એટલે કે બાહ્ય શિસ્ત, બીજું આપણે નિયમ અથવા તો આંતરિક શિસ્ત, ત્રીજું આસન અથવા કેવી મુદ્રામાં આપણે બેસીને ભગવાનની સાધના અને તપસ્યા કરવાની, ચોથું પ્રાણાયામ એટલે કે શ્વાસ ઉપર નિયંત્રણ, પાંચમું પ્રત્યાહાર ઇન્દ્રિયો પાછી ખેંચવી, છઠ્ઠું ધ્યાન ધરણ આપણે, સાતમું ધ્યાન અને આઠમું આપણે સમાધિ. તો આજના સંદર્ભમાં જે આપણને યોગા કહેવામાં આવે છે અથવા તો બતાવવામાં આવે છે અને આપણે એમાં ઘણા બધા પ્રવૃત્ત થઈએ છીએ, એ આપણે કહી શકીએ કે આ પહેલું, બીજું, ત્રીજું અને ચોથું સ્ટેપ સુધી આપણને થોડું ઘણું એમાં બતાવે છે. પણ આજે કે ને કે સંપૂર્ણ રીતે આપણે પોતાની ઇન્દ્રિયોને પાછી ખેંચવી એટલે કે ઇન્દ્રિયોને ભૌતિક દુનિયામાંથી અળગી કરવી અથવા તો ભૌતિક દુનિયાથી પૂરેપૂરું આપણે અલિપ્ત થઈ જવું, એ આપણને શીખવવામાં આવતું નથી. અને સાચો યોગ તો આપણે ત્યારે જ આરંભ થાય છે આપણે, કારણ કે જ્યારે આપણે ઇન્દ્રિયો ઉપર સંપૂર્ણ રીતે કાબુ મેળવી લઈએ, આપણે એના માલિક થઈ જઈએ, આપણે મનના માલિક થઈ જઈએ, ત્યારે જ આપણે ભગવાનના ઉપર ધ્યાન અને ધરણ એટલે કે એ અવસ્થા સુધી પહોંચી શકીએ છીએ. બાકી પ્રાણાયામ લેવલ સુધી આપણે કહી શકીએ કે ખાલી આપણા શરીર અને મનને થોડું ઘણું કંટ્રોલમાં કરવામાં મદદ કરે છે. સંપૂર્ણ સ્ટેજ 8મા સ્ટેપ સુધી એટલે કે ભગવાન સાથે એકાકાર અથવા સંલગ્ન સ્ટેપ સુધી આપણને આજના યોગા કરી શકતું નથી આપણને. એટલે કે આ રીતે અષ્ટાંગ યોગમાં ભગવાન આપણને 8 સ્ટેપ્સ બતાવે છે. આ બધા 8 સ્ટેપ ભગવાન આપણને ડિસ્ક્રાઇબ કરીને બતાવે છે. આમાંથી આપણે હોઈ શકીએ કે થોડો ઘણો આપણે 5મા અધ્યાયમાં જે પ્રાણાયામ સ્ટેપ છે એ ભગવાન આપણને 5મા અધ્યાયમાં ડિસ્ક્રાઇબ કરેલો હતો કર્મયોગમાં. એટલે કે એ પણ આપણે રેફરન્સ તરીકે આજે આપણે યુઝ કરશું. અને અહીંયા જે ભગવાન આપણને આ સ્ટેપ બતાવે છે એની શ્લોકના સંદર્ભમાં જોઈએ ને તો સિક્વન્સ કદાચ તમને આગળ પાછળ જોવા મળે. એટલે કે 8 સ્ટેપ્સને આપણે સિક્વન્સમાં રાખશું તો કદાચ એના સંદર્ભમાં જે શ્લોક છે થોડા ઘણા કદાચ આગળ પાછળ આપણને મળે. અને ડેફિનેટલી 5મા અધ્યાયમાં પણ જેમાં પ્રાણાયામ સ્ટેપ બતાવે છે એ પણ આપણે અલગથી આમાં લેશું. તો હવે આગળ વધતા જોઈએ તો સૌથી પહેલા તો ભગવાન પહેલા શ્લોકમાં આપણને બતાવે છે કે અષ્ટાંગ યોગમાં આગળ વધવા માટે એની પહેલા આપણને કહે છે કે ભાઈ સાચો સંન્યાસી કોણ છે, જે આપણને ગઈકાલે 5મા અધ્યાયમાં ભગવાને આપણને નિત્ય સંન્યાસીની પરિભાષા આપી હતી. કોઈને યાદ છે ભગવાને શું આપી હતી નિત્ય સંન્યાસીની પરિભાષા? ઉત્તર આપતા ભગવાન કહે છે એને નિત્ય સંન્યાસી સમજવો જોઈએ. હરે કૃષ્ણ, કોણ કહેશે? કોઈને યાદ નથી? અક્ષય પ્રભુજી. હરે કૃષ્ણ. કોઈને કર્મફળનો તિરસ્કાર નથી કરતો અને હા, અનાસક્તિ થઈને કર્મ કરે છે. અનાસક્તિ બરાબર
ભગવાન ત્રીજા શ્લોકમાં જ આપણને બતાવે છે કે જે ન તો કર્મફળનો કદાચ ચોથા શ્લોકમાં બતાવે છે આપણને કે જે ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને અનાસક્તિ ભાવે આપણે કર્મમાં પ્રવૃત્ત થાય છે એને નિત્ય સંન્યાસી સમજવું જોઈએ. એટલે કે બધું છોડી છાડીને આપણે કર્મ કરીએ અથવા તો આપણે છોડો ઘરદ્વાર અને ચલો હરિદ્વાર એવી રીતે જો આપણે ત્યાં ભગવાનની સાધના ને એમાં પ્રવૃત્ત થઈએ, એ આપણે સંન્યાસીની પરિભાષા આપણે સમજીએ કે ભાઈ સાચી નથી આપણે. કારણ કે ત્યાં જઈને પાછું કઈ કે બીજી જગ્યાએ મન લાગે અને બીજો કોઈ નવો સંસાર ઉભો કરે તો નિત્ય સંન્યાસી કોણ છે? તો કે આપણા જેવા ગ્રસ્ત જીવન હોય, પોતાના સાંસારિક જીવન હોય, પોતાની કર્તવ્ય પ્રમાણે અનુસાર જવાબદારીઓ નિભાવતા હોય અને સાથે સાથે ભગવાનની ભક્તિમાં પણ પોતે પ્રવૃત્ત થવાની કોશિશ કરતા હોય, તો એ જ આપણે નિત્ય સંન્યાસી છે. તો એ જ ભગવાન આપણને ફરીથી રિપીટ કરીને પણ બતાવે છે. તો છઠ્ઠા અધ્યાયના પહેલા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય પોતાના કર્મફળ પ્રત્યે અનાસક્ત છે, એટલે કે ના કર્મફળનો તિરસ્કાર છે, જ આવી ગયો આપણે, અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે, એટલે કે ભાઈ ડેફિનેટલી કોઈ કાર્ય છોડતો નથી આપણે, અને આ સંસારમાં જઈને પોતાનું જીવન નિભાવે છે, કર્તવ્ય અનુસાર કર્મ કરે છે, તે સંન્યાસી છે. તથા તે સાચો આપણે યોગી પણ છે. અને નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી. અહીંયા અગ્નિ પ્રગટાવતો અને કર્તવ્ય કર્મો કરતો નથી, એના સંદર્ભમાં ભગવાન શેના તરફ નિર્દેશ કરે છે? તો જે લોકો માની લો આવી રીતે બધું છોડી છાડીને ભગવાનની તપસ્યા અથવા સાધનામાં પ્રવૃત્ત થવા માટે માની લો જંગલમાં વયા જાય, ત્યાં જઈને બહુ કઠોર અને સાધના અને તપસ્યા અને વ્રત કરે. એમાં શું છે, એ લોકો અલગ અલગ નિયમ ધારણ કરતા હોય છે. જેમ કે કોઈક ખાલી આપણને પાન અથવા ફળ ફૂલ ખાઈને જ પોતાનું જીવન જીવે, કોઈ ખાલી પાણી પીને પોતાનું જીવન જીવતા હોય, જીવનનો નિર્વાહ કરતા હોય, કોઈ હવા ખાઈને જીવનનો નિર્વાહ કરતા હોય, કોઈ માટી ખાઈને પણ જીવનનો નિર્વાહ કરી શકે. એટલે કે શું, પોતાના જીવનના નિર્વાહ માટે છે ને આપણે જેમ ઘરમાં કેમ આપણે ગેસ ચૂલો ને બધું પ્રગટાવીએ, એમાં અલગ અલગ બધા વ્યંજન બનાવીએ, એ લોકો એવી રીતે ત્યાં અગ્નિ પ્રગટાવે નહીં. જે કાચું મળે, મૂળ મળે, ફળ મળે, પાંદડા મળે, પાણી મળે, માટી મળે, એનાથી પોતાનું શરીરનો નિર્વાહ ચલાવે. એટલા માટે ભગવાન કહે છે કે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી. એના સંદર્ભમાં શું કે ભાઈ જે કાંઈ પણ એની સાંસારિક અથવા તો જીવનની જવાબદારી હોય, કદાચ એ બધું છોડી છાડીને ત્યાં જઈને સાધના અને તપસ્યામાં પ્રવૃત્ત થયેલો હોય અને સંપૂર્ણ રીતે કેવળ અને કેવળ ભગવાનની સાધના અને તપસ્યામાં પ્રવૃત્ત થઈ જાય, એટલા માટે કહે છે કે ભાઈ કર્તવ્ય કર્મ કરતો નથી. અને હવે આપણે આને જો બીજી સંદર્ભમાં આપણે લઈએ, અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી, એનો મતલબ શું કે ભાઈ આપણી અંદર છે ને આપણે સંયમની અગ્નિ પ્રગટાવવાની છે. અને એ સંયમની અગ્નિમાં આપણે બધા ઇન્દ્રિયોના વિષયોને આપણે હોમી દેવાના છે. એટલે કે એના ઉપર કાબુ અથવા તો પ્રભુત્વ મેળવવાની કોશિશ કરવાનું છે. એટલે કે જે લોકો આવી રીતે સંયમની અગ્નિ ન પ્રગટાવતા હોય, એના સંદર્ભમાં પણ આપણે કહી શકીએ અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી. કર્તવ્ય કર્મના સંદર્ભમાં શું કે ભાઈ ખાલી પોતાના ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે, પોતાના સ્વાર્થ માટે જે કર્મ કરે છે, એટલે કે ભૌતિક દુનિયાના સંદર્ભમાં ખાલી પોતાનું આધ્યાત્મિક જીવન સાથે જોડાણ નથી કરતો અને સંપૂર્ણ રીતે ખાલી પોતાના સ્વાર્થ અને પોતાના શરીર સુખ માટે પોતાનું જીવન જીવે છે, એ થઈ ગયું કર્તવ્ય કર્મ. કારણ કે આપણે ભગવાનના દાસ છીએ, એટલે કે દાસત્વ તરીકે આપણું કર્તવ્ય બની જાય છે ભગવાનની સેવા કરવી. ખાલી આપણે પોતાની જો સેવા કરીએ તો આપણે કર્તવ્ય કર્મ ન નિભાવ્યું કહેવાય. એટલે કે આ રીતે અગ્નિ પ્રગટાવતું નથી અને કર્તવ્ય કર્મના આપણે બે સંદર્ભમાં આપણે સમજી શકીએ. હવે પછી ભગવાન આપણને આગળ વધતા કહે છે 5મા શ્લોકમાં અષ્ટાંગીઓ બતાવ્યા પહેલા, એમાં કારણ કે મન ઉપર કાબુ મેળવવો બહુ જ જરૂરી છે. તો એ સંદર્ભમાં ભગવાન બતાવે છે કે મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. એટલે કે ઇનડાયરેક્ટલી અહીંયા જોવો તો ભગવાન કેટલું સરસ આપણને મેસેજ આપે છે. આપણા આ મનુષ્ય જીવનમાં એના ઉદ્ધાર કરનાર અથવા તો એનું પતન કરનાર બીજું કોઈ જવાબદાર નથી, પણ કેવળ આપણે પોતે જ છીએ. અને એના માટે માધ્યમ કોને બનાવવાનું છે? આપણા ઉદ્ધાર કરવા માટે અથવા તો પતન કરવા માટે, કાંઈ પણ જે કાંઈ પણ આપણે ચૂઝ કરીએ માની લઈએ તો ભાઈ આપણું જે મન જે છે એ જ માધ્યમ છે. આપણે જો મન ઉપર આપણે કાબુ મેળવીએ તો આપણો ઉદ્ધાર થઈ શકે, મન ઉપર કાબુ ન મેળવીએ તો પછી આપણું પતન થઈ શકે છે. એટલા જ માટે કહે છે કે પોતાનું આ મન બદ્ધ જીવનનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. અને કેવી રીતે મિત્ર અને શત્રુ છે અથવા તો કેવી રીતે આપણે પોતાનો ઉદ્ધાર કરી શકીએ છીએ અથવા તો કેવી રીતે આપણે પોતાનું પતન માટે જવાબદાર છે, એ ભગવાન પછી આપણને 6ઠ્ઠા શ્લોકમાં કહે છે કે જેણે મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે. મન ઉપર વિજય મેળવવું એટલે શું? મન ઉપર કાબુ મેળવવું એટલે કે શું? મનનો આપણે માલિક થઈ જવું એટલે કે શું? કે ભાઈ મનની અંદર જે બધી ઈચ્છાઓ જાગતી હોય, એ ઈચ્છા ઉપર આપણે સંયમ મેળવવો, કાબુ મેળવવો અને એને આપણે ત્યાં ને ત્યાં જ આપણે કહીએ ને કે સીમિત રાખી દેવાની.
વધારે એના પ્રત્યે ચિંતન ન કરવું અથવા તેમાં આપણે પ્રવૃત્તિ ન થઈએ, એ જ આપણે મન ઉપર વિજય મેળવેલો છે. પણ આમ કરવામાં જે નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મને સૌથી મોટો શત્રુ બની રહે છે. એટલે કે કોઈ બહાર શત્રુ જોવા જવાની આપણે જરૂર નથી. આપણી અંદર બેઠેલું જે મન જે છે એ જ આપણો સૌથી મોટો શત્રુ છે. અને એ મન દ્વારા જ આપણે પોતાનો આપણો ઉદ્ધાર કરી શકીએ છીએ, અથવા તો બેકાબુ મન દ્વારા જ આપણે પોતાનું આપણે પતન કરીએ છીએ. આ રીતે ભગવાન આપણને પેલા ચેતવણી આપી દે છે. હજી અષ્ટાંગ યોગ બતાવ્યું નથી એની પહેલા, કારણ કે મન ઉપર કાબુ મેળવવું એ આપણે અષ્ટાંગ યોગમાં પણ બહુ મહત્વનું અને બહુ જ જરૂરી છે. આપણે હવે ભગવાન આપણને અષ્ટાંગ યોગ બતાવતા આપણે જે 8 સ્ટેપ્સ છે એ આપણને ભણાવે છે, તો એ પણ આપણે લઈએ. આના સંદર્ભમાં આપણે જાણી લઈએ કે ભાઈ આજની તારીખમાં આપણે કલયુગમાં જે છે, જે આપણા માટે યજ્ઞ તરીકે નિર્ધારિત કરેલો છે એ આપણે જપ યજ્ઞ છે. અષ્ટાંગ યોગ આપણે આ કલયુગમાં આપણે કીધું ને થોડો ઘણો આંશિક રૂપે કરતા હોઈએ તો થોડો ઘણો આપણને આંશિક લાભ આપે છે, પણ આપણી પાસે પ્રેક્ટિકલી એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે એવા સાધન, સુવિધા અને સગવડો પણ એવી ઉપલબ્ધ નથી. આપણે એ સમજશું કે જે દ્વારા ભગવાન આપણને બતાવે છે. તો આપણે એક રીતે સમજશું કે ભાઈ આ અષ્ટાંગ યોગ આપણને કેવી રીતે એપ્લિકેબલ નથી, અને બીજી આપણે પણ રીતે સમજશું કે જે 8 સ્ટેપ્સ જે ભગવાન બતાવે છે એ આપણે જે અત્યારે કલયુગમાં યજ્ઞ કરીએ છીએ, જપ યજ્ઞ, એમાં આપણે એને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ, અથવા તો એનો આપણે કેવી રીતે સહાય લઈ શકીએ કે જેથી કરીને આપણા જપની અથવા આપણે પણ જે માળા જપતા હોઈએ એની ક્વોલિટી આપણે સુધારી શકીએ. આપણે ક્વોન્ટિટી તો આપણે બધા જે કંઈ પણ નિર્ધારિત કરેલી હોય બધા કરતા જશું આપણે, અને એનું પાલન બી કરતા જશું આપણે, પણ એની ક્વોલિટી સુધારવાની છે. ક્વોલિટી એટલે કે શું? ભાઈ આપણે જાપ કરતા હોઈએ ત્યારે આપણું મન ક્યાંય આજુબાજુ ભટકવું ન જોઈએ, મનમાં બીજા કોઈ વિચારો ન ઉદ્ભવવા જોઈએ. કેવળ અને કેવળ ભગવાન તરફ આપણું ધ્યાન કેન્દ્રિત હોય અને કેવળ ને કેવળ અથવા ભગવાનનું આપણે ચિંતન કરતા હોઈએ, અથવા તો આપણે જે જાપ જતા હોઈએ એ જાપનો પણ આપણે પોતે સાંભળી શકતા હોઈએ શુદ્ધતાપૂર્વક, તો એ જ રીતે આપણી સારી ક્વોલિટી આપણે કહી શકીએ. તો ડેફિનેટલી આ રીતે બંને ચીજ ઉપર આપણે ફોકસ કરીને પેરેલલ રીતે ચાલશું આપણે, કે પહેલા કેવી રીતે આપણે અષ્ટાંગ યોગ કરવો કહે ને કે બહુ જ ડિફિકલ્ટ છે, અને બીજું આપણે એ સ્ટેપ્સને આપણા માળામાં કેવી રીતે આપણે ઉતારીએ તો આપણી ક્વોલિટી બી સુધરી શકે છે. તો અહીંયા પહેલો નિયમ જે છે યમ, એ ભગવાન 10મા શ્લોકમાં બતાવે છે. તો અધ્યાત્મવાદીએ પોતાના શરીર, મન તથા આત્માને હંમેશા પરમેશ્વરમાં તલ્લીન રાખવા જોઈએ. ડેફિનેટલી જો આપણે જ્યારે પણ માળા જપીએ, આપણું શરીર, આપણું મન અને આપણી આત્મા, આપણે તમે કહેશો ભાઈ આત્મા તો હજી સાક્ષાત્કાર થયેલો નથી આપણને, તો કેવી રીતે આપણને ખબર પડે આત્મા આપણે મનમાં લાગેલું છે કે નહીં, ભગવાનમાં લાગેલું છે કે નહીં? પણ જો આપણું જેટલું શરીર અને મન આપણે ભગવાનમાં જોડશું ને, આત્મા છે ને, જેમ આપણને ભગવાન આપણને 3જા અધ્યાયમાં કેમ બતાવે છે, જડ પદાર્થ કરતા કર્મેન્દ્રિયો, કર્મેન્દ્રિયો કરતા જ્ઞાનેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો કરતા ઉપર આપણું મન, મન કરતા ઉપર બુદ્ધિ, અને બુદ્ધિ કરતા આત્મા. એટલે કે બધું એક આખું સર્કિટ છે. આપણે કરંટ જેમ પાસ થાય ને એવી રીતે છે. હવે જો આપણે શરીરથી જ આપણે શરૂ કરીએ, એટલે કે આપણે કર્મેન્દ્રિયોથી શરૂ કરીએ, તો આપણી જ્ઞાનેન્દ્રિયો ઉપર કાબુમાં આવી જાય, જ્ઞાનેન્દ્રિયો કાબુમાં આવે તો મન કાબુમાં આવે, અને મન કાબુમાં આવે તો આપણી બુદ્ધિ પણ આપણે સરસ રીતે વિવેકપૂર્ણ વાપરીએ, અને મન અને બુદ્ધિ જો આપણા કાબુમાં અથવા તો સરસ રીતે આપણે વાપરીએ તો આત્મા ઓટોમેટિકલી એની સાથે જોડાઈ જાય આપણે. તો આ રીતે આપણે શરીરથી આપણે શરૂ કરવાની છે. તો શરીર, મન અને આત્મા હંમેશા પરમેશ્વરમાં લીન રાખવા જોઈએ, અને એમાં જ આપણે પરોવાશું અથવા તો એમાં જ આપણે ધ્યાન રાખશું, તો જ આપણી માળાની જે ક્વોલિટી જે છે આપણે સુધારી શકશું. તેની એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ, અને બહુ સાવધાનીપૂર્વક પોતાના મનને હંમેશા વશમાં રાખવું જોઈએ. આજે આપણે જોઈએ છીએ આવી કોઈ એકાંત જગ્યા આપણને મળે નહીં. જે પ્રમાણે અષ્ટાંગ યોગમાં સાધના અને તપસ્યા ભગવાન બતાવવા જઈ રહ્યા છે. પહેલાના વખતમાં લોકો એવા જંગલમાં ને બધામાં જાતા, એવી સાધના તપસ્યા કરતા. આજે આપણે જંગલમાં શું જઈ શકીએ? તમારે એવામાં એન્ટર થવા માટે પણ આપણે ટિકિટ કપાવવી પડે છે, અને પાછો જેવો સમય થાય ઓલો સિસોટી મારતો મારતો બધું ઇન્સ્પેક્શન કરતા આપણને આવે કે ચલો બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો. એવા 7, 8, 10 કલાકમાં આપણે ક્યાં એવી તપસ્યા કરવાની? પહેલાના વખતમાં લોકો તો 1, 2, 5, 10 વર્ષ, 10 વર્ષ નહીં, પણ હજારોના હજારો વર્ષો સુધી તપસ્યા કરતા. આવું આપણા માટે પોસિબલ છે? આપણું આયુષ્ય પણ એટલું નથી, જગ્યા પણ ઉપલબ્ધ નથી. એટલે કે આના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે ભાઈ આવી સુખ, સાધન, સગવડ આપણા માટે અવેલેબલ અત્યારે છે નહીં. તો આપણે ક્યાંથી આવી તપસ્યા અથવા તો સાધનામાં પ્રવૃત્ત થઈ શકીએ? પણ હવે આ ચીજને આપણે માળામાં કેવી રીતે આપણે પ્રયોગમાં લેવાની? તો કે ભાઈ જે જગ્યા આપણે કે જગ્યા આપણા ઘરમાં પણ એક નિર્ધારિત કરી લેવાની, સમય પણ આપણે નિર્ધારિત કરી લેવાનો. એ જગ્યા અથવા તો એ સમય ઉપર આપણે ડેઈલી બેસી, શાંત રીતે બેસી, આપણું મન, શરીર બધું આપણે ભગવાનમાં તલ્લીન કરીને આપણે માળા જપીએ, તો પણ આપણી માળાની ક્વોલિટી આપણે વધી જાય અથવા તો સારી થાય.
આપણે હાલતા ચાલતા માળા જો કરવી, આપણે કે છે ને કે ભાઈ માળા તમે ગમે તે રીતે કરી શકો છો, બધી વાત બરાબર છે, થઈ જશે 16 માળા પણ કમ્પ્લીટ થઈ જશે એવી રીતે, પણ એની ક્વોલિટી નહીં થાય છે ને તમારે. અને જ્યાં સુધી આપણે ક્વોલિટી અચીવ નહીં કરશું ત્યાં સુધી આપણને પોતાને સંતોષ નહીં થાય. આજે તમે કોઈ માર્કેટમાંથી ચીજ લઈ આવો અને ચીજ તમે થોડા ઘણા પૈસા આપીને ખરીદો અને તમને હોય કે ભાઈ આ તો ચીજ લગભગ વર્ષ 2 વર્ષ ચાલશે, પણ એ મહિના 2 મહિનામાં તમને જવાબ આપી દે, ફાટી જાય, તૂટી જાય, ઓલું થાય, તમારા મનમાં કેટલું દુઃખ થાય. તો આવી જ રીતે આપણે પણ જે માળા કરતા હોઈએ છીએ એની જ્યાં સુધી ક્વોલિટી આપણે પ્રાપ્ત નહીં કરી શકીએ ત્યાં સુધી આપણને સંતોષ નહીં થાય. અને સંતોષ નહીં થાય તો આપણું મનમાં કંઈક ને કંઈક ડંખશે આપણને. તો ડેફિનેટલી આપણે એવું એક સ્થાન નિર્ધારિત કરી લેવું જોઈએ આપણા ઘરમાં, અને સમય બી નિર્ધારિત કરી લેવો જોઈએ કે ત્યારે આપણે માળા કરવા બેસી જવું જોઈએ. પછી ભગવાન કહે છે તે કામનાઓથી તથા સંગ્રહ વૃત્તિથી રહિત હોવું જોઈએ. કામના એટલે કે ભાઈ મનમાં જે કાંઈ પણ ઈચ્છા આવે એના ઉપર આપણે કાબુ મેળવવાની કોશિશ કરવાની. આ જ અધ્યાયમાં ભગવાન પણ આપણને ઉપાય બતાવશે કે કેવી રીતે આપણે મનને કાબુમાં રાખવું જોઈએ. અને સંગ્રહ વૃત્તિ જે આપણે કહી શકીએ ને આજના કળિયુગમાં આપણને બધાને બહુ ભેગું કરવાની હેબિટ હોય છે. જે આપણે કહીએ ને કે હમણાં જેમ કે હમણાં નવરાત્રી આવી હશે, પાછી હવે દિવાળી આવશે, કેટલી બધી માર્કેટમાં પ્રલોભન વાળી ઓફરો આવતી હોય છે. તમારે આપણે જેવું પેપર ખોલીએ કે કાંઈ ન ખોલીએ, પહેલાના વખતમાં તો બધું પેપર ને હતું તમારે, એટલા માટે કહું છું. આજે ઘણા લોકો કેટલું પેપર ન્યૂઝપેપર ફોલો કરતા હશે ખબર નહીં, પણ ઇવન આપણે કહીએ ને કે ભાઈ ઇલેક્ટ્રોનિક મીડિયા બી ફોલો કરીએ, કંઈક ને કંઈક એમાં એડવર્ટાઇઝ આવતી જ હોય. આ જગ્યાએ આ સેલ છે, આટલી જગ્યાએ આટલા % ઓફ છે, આટલી જગ્યાએ આ ખરીદો તો આટલી બધી ચીજો મળશે, બાય 2 get 5 ને બાય 2 get 1 ને એવું બધું કંઈક ને કંઈક બધું ચાલતું જ હોય તમારે. આપણે કેટલું બધું આપણે બે જરૂરિયાતનું અથવા બે દરકારનું પણ આપણે શોપિંગ કરીએ છીએ. આપણે દિવાળી સેલ, દિવાળી ધમાકા, નવરાત્રીનું સેલ, આ સેલ, તે સેલ, કે ભાઈ જરૂર ન હોય તોય ચાલો સસ્તું છે ને જલ્દી લઈ લો. પછી ભલે ને આપણે ઘણી વાર તો એ ચીજને આપણે વાપરતા બી નથી હોતા, એમને એમ પડી હોય છે, અને એની સાથે સાથે આ લ્યો તો એની સાથે આ મળી જાય, આપણે બીજી ચીજની જરૂરત ન હોય તોય આપણા ઘરમાં આવી જાય છે અને એમને એમ પડી હોય છે. આવી બધી સંગ્રહ વૃત્તિથી પણ આપણે કહે ને કે ભાઈ એનાથી આપણે પરે થવાની કોશિશ કરવાની છે. હવે પછી ભગવાન આપણને બતાવે છે નિયમ, એટલે કે ભાઈ આંતરિક નિયમના હિસાબે સંદર્ભ 17મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય આહાર વિહાર નિંદ્રા તથા કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહે છે, એટલે કે ડિસિપ્લિન વેમાં, કેટલું ખાવું, ક્યારે ખાવું, કયા પ્રકારનો આપણે આહાર લેવો, વિહાર એટલે કે ભાઈ આપણે ફરવા કરવાની અથવા તો આપણી જે કોમ્યુનિકેશન કરવાની અથવા તો આવર જવર બધાની જે પ્રક્રિયા હોય, નિંદ્રા પણ આપણે કેટલા સમયે સુઈ જવું, કેટલી અવધિ સુધી સૂતું રહેવું, સવારે ક્યારે ઉઠવું, રાતના ક્યારે સુઈ જવું, આ બધી ચીજોમાં, અને કાર્ય કરવાની કે ભાઈ કેટલા કલાક કામ કરવું, ગધેડાની જેમ ઓવર ટાઈમ, સેટરડે સન્ડે કામ, છુટ્ટીને દિવસે કામ, ચાલો ડબલ પે મળશે, ઓવર ટાઈમ મળશે, આટલા પૈસા થઈ જશે, આમ થઈ જશે, આ બધી ગણતરી કરીને જો આપણે કરીએ, અલ્ટિમેટલી ભેગું કરવાની વૃત્તિ થઈને આમ જોયો તો, એટલે કે બધી ચીજોમાં આપણે નિયમિત રહીએ, ડિસિપ્લિન રહીએ, તો તે યોગાભ્યાસ દ્વારા સર્વ ભૌતિક દુઃખોને નષ્ટ કરી શકે છે. બાકી અધરવાઇઝ તો આપણે છે ને કાબુ પણ મેળવવાની તો વાત દૂર રહ્યો, આપણને સુખ અને એની પણ વાત તો દૂર રહ્યો. જેટલું આ બધું કરીએ છીએ ને એટલું જ આપણે છે ને આપણા પગ ઉપર કુલ્હાડી મારીએ છીએ, એટલી જ આપણને તકલીફ થાય છે, એટલી જ વ્યથા થાય છે, ને એટલું જ આપણે દુઃખ ભોગવીએ છીએ. અત્યારે કદાચ કંઈક આપણને સારું લાગતું હશે, હા જો કેટલી સરસ ઓફર મળી ગઈ, 70% ઓફ વાળી મેં ઓફર લઈ લીધી, પણ એના પાછળ આપણે એટલો બધો ખર્ચો કરી નાખ્યો. આપણે મહિનામાં 2000 કોઈ ચીજ માટે બજેટ હોય એની બદલે 5000 આપણે ખર્ચી નાખ્યા. પછી આપણને ખબર પડે છે કે ભાઈ આ દિવાળી ને નવરાત્રી આપણને કેટલી મોંઘી પડી. શું કહેશો કે ત્યાં પ્રભુજી? પેલું નહીં કીધું કે ચાલતા જતો હોય તો કે સાયકલ મળી જાય તો સારું, એમ બરોબર ને? અને સાયકલ મળી જાય તો કે મોટરસાયકલ મળે તો સારું, અને મોટરસાયકલ મળે તો કાર મળે તો સારું, પછી પ્લેન મળે તો સારું. એટલે આ પૂરું થાય નહીં. હરે કૃષ્ણ. કંઈક ને કંઈક બધું આપણે ચાલતું જ હોય છે આપણે. હરે કૃષ્ણ. રેખા માતાજી. પછી ભગવાન આપણને આસનના સંદર્ભમાં 2 શ્લોકમાં બતાવે છે. મેં તમને કીધું ને શ્લોકની સિક્વન્સ કદાચ તમને પેટર્ન નહીં મળે, કારણ કે પહેલા આપણે યમના સંદર્ભમાં 10મો શ્લોક લીધો, નિયમના સંદર્ભમાં 17મો શ્લોક લીધો, ફરીથી પાછો આસનના સંદર્ભમાં આપણે 11 અને 12મો શ્લોક લઈએ છીએ. આપણે સ્ટેપ્સ ને સિક્વન્સમાં રાખ્યા છે, એના સંદર્ભમાં શ્લોક એ પ્રમાણે સિક્વન્સ આપણને આગળ પાછળ છે. ભગવાન હવે આમાં બતાવે છે કે કેવા આસન આપણે ગ્રહણ કરવું જોઈએ. તો કે યોગાભ્યાસ કરવા માટે મનુષ્ય એકાંત સ્થાનમાં જઈને ભૂમિ પર કુશ ઘાસ પાથરવું અને પછી તેને મૃગ ચર્મથી ઢાંકી ઉપર સુવાળું વસ્ત્ર પાથરવું. તો ડેફિનેટલી આપણે તો હવે જંગલમાં જવાના નથી, આપણે એવું કુશ ઘાસ અથવા મૃગ ચર્મનું આપણે આસન લેવાનું નથી. હરે કૃષ્ણ. શશી માતાજી, તને પ્રણામ.
પણ આપણે શું છે, જેમ આપણા ઘરમાં આપણે માળાની સમય નિર્ધારિત કરી લીધો, જગ્યા નિર્ધારિત કરી લીધો, તો ત્યાં બેસવા માટે પણ એક આપણું આસન અથવા જેનું હોય આપણે એ પણ એક નિર્ધારિત કરેલું હોય. એના ઉપર જ જો આપણે બેસીએ ને તો બેસવા કરવામાં આપણે વધારે છે ને આગળ પાછળ ન થવું પડે. નહીં તો ઘણી વાર એક આસન લઈએ, ઘણી વાર બીજે દિવસે બીજું આસન, અરે આ નથી મળતું, ચાલ ને ઓલું આપી દે ને, આ ચાલશે. આપણે એમાં બધામાં કેટલા કેઝ્યુઅલ હોય છે, કેટલા બેદરકાર હોઈએ છીએ. ત્યારે શોપિંગ કરવામાં આપણે કેટલા પર્ટિક્યુલર હોય છે તમારે. ના, જ્યાં ઓફર મળે ને ત્યાં જવું છે આપણે, એકદમ પાક્કું ત્યાં જ. પણ અહીંયા તો અરે લાવ ને બીજું કોઈ આસન આપી દે ને, ચાલશે, હવે બેસવું છે ને, માળા કરવી છે ને. એવું ન હોવું જોઈએ. આપણે આસન પણ એક પર્ટિક્યુલર સ્પેસિફિક આસન હોવું જોઈએ. પછી એ જ આસન ઉપર આપણે બેસીને આપણે માળા જપવી જોઈએ. સમય અને સ્થાન પણ નિર્ધારિત હોય તો આપણને ફોકસ અથવા કોન્સન્ટ્રેટ કરવામાં છે ને બધું બહુ મદદ કરે છે આપણે આ બધી ચીજો. પછી ભગવાન કહે છે કે આસન બહુ નીચું કે બહુ ઊંચું ન હોવું જોઈએ, તે પવિત્ર સ્થાનમાં હોવું જોઈએ. ડેફિનેટલી આપણી હાઈટ પ્રમાણે આપણે આસન નિર્ધારિત કરવાનું છે કે ભાઈ આપણે કમ્ફર્ટેબલી આરામથી આપણે બેસી શકીએ, આપણો સ્પાઇનલ કોર્ડ ને બધું સરસ રીતે સ્થિત રહી શકે, આપણે પોઝિશન સારી રીતે રહી શકે આપણે. પછી યોગીએ તેની ઉપર સુસ્થિર થઈને બેસવું જોઈએ. અહીંયા પણ જો સુસ્થિર છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે, આપણે કહી શકીએ. આપણે અહીંયા માળાના સંદર્ભમાં જ કમ્પેર કરીએ છીએ આસનને, સ્ટેજને, કે ભાઈ આપણે જેમ કે માળા કરતા હોઈએ, તમે જો ઘણી વાર આપણે માળા કરતા કરતા આપણે આમાં હાલત ડોલત થતા હોઈએ. તમારે મોઢું તો આમાં હલતું હોય, શરીર એમાં હાલત, એક જાતનું રોક એન્ડ રોલ જેવું, આપણે ચાવી મારેલું રમકડું ન હોય તમારે, એવી ટાઈપનું આપણું રમકડું આખું શરીર રૂપી આમ તેમ હાલતું ડોલતું હોય તમારે. અહીંયા તો ભગવાન કહે છે ને સુસ્થિર બેસવું જોઈએ. એટલે કે આપણે એક જગ્યા, એક પોઝિશન, એક આસન ધારણ કરીને આપણે હાથમાં માળા લઈને એક પોઝિશન બનાવી લઈ જોઈએ ને આપણે હલવું ડોલવું ન જોઈએ. કારણ કે હલશું ડોલશું ને તો જ આપણા મનમાં ઘણા બધા વિચારો બી આવે છે. અને પછી અહીંયા ભગવાન આપણને એ પણ કહે છે, મન, ઇન્દ્રિયો તથા કાર્યને વશમાં કરીને. મન અને ઇન્દ્રિયો કરવાના, કાર્ય એટલે કે શું? અત્યારે કાર્ય તમે કહેશો કે માળા જપવામાં કાર્ય શું આવ્યું? તો કે ભાઈ આપણા જે મનમાં જે બધા વિચારો ઉદ્ભવે છે ને એ મનનું કાર્ય છે. તો એ કાર્યને અથવા તો એ ઈચ્છાઓને આપણે વશમાં કરવાની છે. એ રીતે અહીંયા ભગવાન કાર્યને વશમાં કરીને તથા મનને એક બિંદુ પર સ્થિર કરીને. હવે આપણે અહીંયા એક બિંદુનો આપણે શું મિનિંગ લેશું માળાના સંદર્ભમાં? કે જેમ કે માની લો આપણે માળા કરતા હોઈએ, આપણે માની લો સરસ રીતે આવી રીતે સ્થિર પોઝિશનમાં બેસી ગયા, આપણે સામે ભગવાનનો ફોટો અથવા છબી અથવા મૂર્તિ આવી ગઈ તમારે, તો આપણે શું કરીએ? એક સરખું ત્યાં આપણે ધ્યાન આપણું ત્યાં કેન્દ્રિત કરીએ, એની આંખમાં આંખ મિલાવીને આપણે કોશિશ કરીએ કે જેથી કરીને આપણું ફોકસ અને કન્સન્ટ્રેટ જળવાયેલું રહે. અને એવી રીતે પછી આપણે એક એક મણકા ફેરવતા જઈએ અને આપણે માળા કરતા જઈએ. તો આવી રીતે ભગવાન કહે છે કે સુસ્થિર થઈને બેસવું અને નજરને પણ ત્યાં આપણે સ્થિર કરીએ. હવે માની લો કોઈ કહે કે ભાઈ ચાલો હું ઘરમાં માળા કરું છું, ફોટો, મૂર્તિ અથવા છબી નથી રાખતો, પણ હું આંખ બંધ કરીને કરું છું. તો એ રીતે પણ આંખ બંધ કરીને પણ આપણી આંખ ક્યાં આપણે કેન્દ્રિત કરવી જોઈએ એ પણ ભગવાન આપણને આગલા શ્લોકમાં બતાવશે. બિંદુ પર હૃદય સ્થિર કરીને હૃદયને શુદ્ધ કરવા તથા યોગાભ્યાસ કરવો જોઈએ. હવે પછી ભગવાન આપણને પ્રાણાયામ બતાવે છે. તો મેં જેમ કીધું હતું ને, આપણે 5મા અધ્યાયના 27 અને 28મા શ્લોકમાં ભગવાને આ પ્રાણાયામ બતાવેલું હતું. અને આ આપણે થોડું ઘણું આપણે આજની તારીખમાં થેન્ક્સ ટુ આપણે ઘણા બધા એવા આપણે બાબાના આપણે યોગા ને બધું આવેલું છે, આપણે બધા એનો લાભ લઈ રહ્યા છીએ. આપણે આપણા કહે ને કે ભાઈ દેશના પ્રધાનમંત્રી પણ એનો પણ એ લાભ લઈ રહ્યા છે. અને આપણે ભારતના હિસાબે કહી શકીએ કે દેશ દુનિયામાં પણ આ બધી રીતે ઘણી રીતે યોગાનો પ્રચાર અને પ્રસાર થઈ રહ્યો છે. આપણે આજની તારીખમાં ઘણા લોકો એમાં પ્રવૃત્ત થઈ રહ્યા છે. તો અહીંયા જે ભગવાન પ્રાણાયામ બતાવે છે કે સર્વ બાહ્ય વિષયોને બહાર કરીને, એટલે કે મનમાં જેટલા બધા વિષયો બધા ઉદ્ભવે છે, ઇન્દ્રિયના વિષયો બધા ઉપર કાબુ મેળવીને દ્રષ્ટિને બે ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરીને. હવે જેમ ભગવાને ત્યારે શું કીધું? એક બિંદુ ઉપર આપણે નજર કેન્દ્રિત કરવાની. તો હવે માની લો આપણે ફોટો, છબી અથવા મૂર્તિ રાખીને ન કરતા માળા જપતા હોઈએ, પણ આપણે આંખ બંધ કરીને માળા જપતા હોઈએ, તો આપણી અંદર દ્રષ્ટિ જે છે ક્યાં કેન્દ્રિત કરવાની? તો કે આપણા બે ભ્રમરોની વચ્ચે અહીંયા. અને ક્યાં કેન્દ્રિત? કારણ કે જો આપણે આંખ બંધ કરીને પણ આપણા આ ડોળા અંદરથી આમ હલન ચલન ડાબે જમણે ફરતા હોય ને તો પણ આપણું મન ભટકે. પણ જો આપણે ડોળાને જ કેન્દ્રિત કરી દીધા હોય એ જગ્યાએ, તો પછી મનને પણ ભટકવાના ચાન્સ બહુ ઓછા રહે. અને શ્વાસ હશે ઉશ્વાસને નસકોરાની અંદર રોકીને અને એ રીતે મન, બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા, ભય તથા ક્રોધથી રહિત થાય છે. અહીંયા આપણે શ્વાસ પ્રશ્વાસની પ્રક્રિયામાં પ્રવૃત્ત નથી થતા, કારણ કે આપણે એવા અષ્ટાંગ યોગમાં પ્રવૃત્ત નથી થયેલા. અને આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત થાય છે. એટલે કે અહીંયા ભગવાન પ્રાણાયામ સ્ટેપમાં બતાવે છે કે કેવી રીતે પોતે સંપૂર્ણ રીતે પોતાની ઇન્દ્રિયો પર કાબુ મેળવેલો છે.
હવે આ કાબુ મેળવ્યા પછી જ આપણે કહી શકીએ અહીંયાથી છે ને સાચો અષ્ટાંગ યોગ શરૂ થાય છે, અથવા તો એ ધ્યાન અને તપસ્યાનો યોગ. તો હવે ભગવાન આ પ્રત્યાર સ્ટેપમાં બતાવે છે કે આ પ્રમાણે શરીર, મન તથા કર્મમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મન વાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થયે ભગવત ધામ અથવા કૃષ્ણ લોકને પ્રાપ્ત કરે છે. કારણ કે એને પોતાને ઇન્દ્રિયો અથવા તો એના ઇન્દ્રિયોના વિષયો અને ભૌતિક દુનિયાથી સંપૂર્ણ એના ઉપર અળગી કરી દીધી છે, અલિપ્ત કરી દીધી છે, અને પોતે એના ઉપર પૂરેપૂરું પ્રભુત્વ અને કાબુ મેળવેલો છે. એટલે કે આ પ્રાણાયામ સ્ટેપ જ્યારે ક્રોસ કરીને પછી આગળ વધે છે, પ્રત્યાહાર લેવલમાં જ્યારે પહોંચે છે તમારે, ત્યારે જ આપણે કહી શકીએ ભગવાનની સાથે સંલગ્ન થવાની પ્રક્રિયામાં હવે જોડાઈ ગયો છે. કારણ કે હવે ભૌતિક દુનિયાથી એને કોઈ નિસ્બત જ નથી. આખું એનું શરીર, મન અને આત્મા જે છે એ દિવ્ય પ્રકાશ અથવા તો એ આપણે જે આ લોકો મોસ્ટલી કોને ફોલો કરતા હોય છે, ભગવાન એક નિરાકાર છે, અથવા તો ભગવાન એક બ્રહ્મ જ્યોતિ જે છે, ભગવાન એક શક્તિ છે, ભગવાન ઉર્જા છે, એમાં આપણે વિલીન અથવા એકાકાર થઈ જવાનું છે. તો એ પ્રકારની અંદરમાં છે ને એવી જ્યોતિ અથવા એવો પ્રકાશને પોતે મહેસૂસ કરે છે, ફીલ કરે છે. કારણ કે એ ત્યારે ભૌતિક દુનિયાથી સંપૂર્ણ રીતે અળગો થયેલો હોય છે. જે પ્રમાણે અહીંયા ભગવાન વર્ણવે છે એ રીતે આપણે જોઈએ. હવે પછી આ સ્ટેજમાં પહોંચી ગયા પછી જે ભગવાન બતાવે છે ધરણના સ્ટેજમાંથી, કે જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યને સંયમિત કરી લે છે, એટલે કે મનમાં હવે તો કોઈ ઈચ્છા કે કઈ રહે જ નથી તમારે, સંપૂર્ણ એને કાબુ મેળવેલો છે તમારે, એટલે કે 100% એના ઉપર સંયમ મેળવી લીધેલો છે, અને અધ્યાત્મમાં સ્થિત થઈ જાય. એટલે કે ભાઈ એ ભગવાનની જ્યોતિ અથવા પ્રકાશમાં પોતે એન્ટર થઈ ગયો છે, આપણે એ રીતે સમજીએ. અર્થાત સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલો જણાય છે. આપણે જેમ કે માની લો કોઈ જગ્યાએ એન્ટર થવું હોય તો એનું માની લો થોડુંક ફ્લોર ચોથા, પાંચમે કે છઠ્ઠે તલે ક્યાંય પણ ઓફિસ હોય, પેલા આખું મકાન હોય તો મકાનના આપણે મેઇન એન્ટ્રન્સમાં આપણે એન્ટર થઈએ ને, તો અહીંયા જે એટલા મોટા ઓલામાં બ્રહ્મ જ્યોતિમાં એન્ટર અથવા તો કે ભગવાનની સાથે એકાકાર થવાનું વિચારે છે, એમાં એને પેલું પગથિયું અથવા તો પેલું સ્ટેપ આપણે એન્ટ્રી લઈ લીધી છે તમારે. હવે ભગવાન આની કમ્પેરિઝન પણ એક સરસ મજાની રીતે કરે છે, ધ્યાન લેવલમાં આપણને બતાવે છે 19મા શ્લોકમાં આની અવસ્થા કેવી હોય છે, જ્યારે દિવ્ય જ્યોતિમાં ઓલરેડી પ્રવેશ પામી ગયો હોય છે અને હવે ભગવાનની સાથે એકાકાર થવાનું જેને બાકી છે તમારે. તો આવી સ્ટેજમાં એની સ્થિતિ કેવી હોય છે, ભગવાને દીવાની કમ્પેરિઝન સાથે વર્ણવીને બતાવે છે. જેવી રીતે વાયુ રહી સ્થાનમાં દીવો અસ્થિર થતો નથી, તેવી જ રીતે યોગીનું મન વશમાં હોય છે અને તે દિવ્ય આત્માના ધ્યાનમાં સદા સ્થિર રહે છે. ઓલરેડી એને અત્યારે આત્મ સાક્ષાત્કાર અથવા પોતે આત્માની સાથે એકાકાર રૂપમાં આપણે આવી ગયેલો હોય છે, એ સ્ટેજ સુધી એને પહોંચી ગયો હોય છે. તો જેમાં આપણે અંધકારમાં દીવો પ્રગટતો હોય, બારી બારણા બંધ હોય, ઉપર પંખો બી ન ચાલતો હોય, ત્યારે એની ફ્લેમ કેટલી સીધી હોય, અને એ જ ફ્લેમની ઉપર એક જે કાળી મસ્ત જે આપણે લીટી જાતી હોય પણ કેટલી સીધી હોય આપણે. તો આવું મનનું યોગી હોય છે. આટલો સ્થિર અવસ્થા મન વાળી એની મનની સ્થિતિ હોય છે. જરાય ક્યાંય ભટકતું નથી અથવા તો મનમાં કોઈ એવા વિચારો પણ આવતા નથી. હવે ભગવાન આપણને 20 થી લઈને 23મા શ્લોકમાં એકદમ ભગવાન સાથે જયારે એકાકાર અથવા તો એકરૂપ થઈ જાય છે અથવા તો વિલીન થઈ જાય છે બ્રહ્મ જ્યોતિમાં, એ સમાધિ લેવલ આપણને વર્ણવે છે કે ત્યારે એની સ્થિતિ કેવી હોય છે. એટલે કે માની લે મોટા બિલ્ડિંગના મકાનમાં તો મેઇન એન્ટ્રન્સમાં એન્ટર થઈ ગયો, હવે પોતે લિફ્ટમાં પણ પહોંચી ગયો અને લિફ્ટમાંથી પણ પહોંચીને હવે એકદમ એ ફ્લોરમાં જાય છે અને ત્યાં હવે પોતે ભગવાનની સાથે સંલગ્ન થવાની સ્થિતિમાં પહોંચેલો છે. તેમાં ભગવાન કહે છે કે જેને સમાધિ કહેવામાં આવે છે, એ પૂર્ણ અવસ્થામાં મનુષ્યનું મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય છે. કોઈ જાતના વિચાર જ નથી મનમાં. અને આ સિદ્ધિનું વિશિષ્ટ લક્ષણ એ છે કે મનુષ્ય શુદ્ધ મનથી, મનમાં કોઈ જાતની મલિનતા નથી, રાગ, દ્વેષ, ક્રોધ, અહંકાર કાંઈ નથી રહ્યું, સંપૂર્ણ રીતે શુદ્ધ થઈ ગયું છે, આત્મ સંયમી થઈ ગયું છે, અને પોતાને જોઈ શકે છે અને પોતાની અંદર આનંદ માણી શકે છે. પોતાને જોઈ શકવાનો મતલબ શું કે આપણે જાણી ગયા છીએ કે ભાઈ આપણા શરીર નથી પણ આપણે આત્મા છે. તો પોતે પોતાની આત્માના દર્શન કરે છે તે અને આનંદ માણી શકે છે. એટલે કે પરમાત્મા મળી ગયા તમારે. અને તે આનંદ અવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં સ્થિર રહે છે. એટલે કે આ લેવલમાં જયારે પહોંચીએ ને ત્યારે આપણી બધી ઇન્દ્રિયો છે ને, ભૌતિક ઇન્દ્રિયો પણ નથી રહેતી, બધી ઇન્દ્રિયો પણ આપણે કહી શકીએ ને દિવ્ય થઈ જાય છે. આપણે ભગવાનનો આપણે સંલગ્ન પ્રાપ્ત થઈ જાય છે, આપણે ભગવાનની જ્યોતિમાં આપણે એકાકાર થઈ જઈએ છીએ. પણ ડેફિનેટલી આ બધું આપણે વર્ડ વાપરીએ છીએ પણ આપણા માટે છે નહીં, કારણ કે આપણે તો શું છે ભક્તિ માર્ગમાં પ્રવૃત્ત થયેલા છે. આ બધા ધ્યાન યોગ અને અષ્ટાંગ યોગ માટે છે, જે લોકો નિરાકાર રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે.
અને એ રીતે પ્રસ્થાપિત થયેલો મનુષ્ય કદાપી સત્યથી જુદો પડતો નથી અને આ સુખની પ્રાપ્તિ પછી આનાથી માટે કોઈ લાભ હોય એમ તે માનતો નથી. ભગવાન મળી ગયા આનાથી મોટો શું લાભ હોય? અને આવી સ્થિતિ પામીને મનુષ્ય મોટામાં મોટી વિપત્તિમાં પણ વિચલિત થતો નથી. સૌથી પહેલા તો એને વિપત્તિની કોઈ ચિંતા જ નથી હોતી અને કોઈ વિપત્તિ આવે તો પણ ભગવાન છે ને મારી સાથે, એવો એને અહેસાસ હોય છે. અને ખરેખર સમાધિની આ અવસ્થા એ જ તો ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે. એટલે આવી રીતે અષ્ટાંગ યોગ અથવા તો જે લોકો આવી રીતે ધ્યાન અને તપસ્યા યોગમાં પ્રવૃત્ત થાય છે એ આવી રીતે મુક્તિ પ્રાપ્ત કરે છે ભગવાનની સાથે એકાકાર અથવા તો ભગવાનમાં વિલીન થઈને. હવે પછી આપણે જોઈએ ભગવાને આજે 8 સ્ટેપ બતાવ્યા. સૌથી પહેલા શરૂઆત કરી હતી કે ભાઈ મનને કાબુ મેળવવું બહુ જ જરૂરી છે, કારણ કે ભગવાન પણ જાણે છે કે આ અષ્ટાંગ યોગમાં પ્રવૃત્ત થવા માટે મન ઉપર કેટલો ઉચ્ચ લેવલ સુધી એને કાબુ મેળવવો પડશે તો જ એમાં પ્રવૃત્ત થઈ શકશે. અને એ જ બધું વર્ણવીને ફરીથી પાછા ભગવાન 26મા શ્લોકમાં આપણને એ જ બતાવે છે કે મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય, અષ્ટાંગ યોગ પણ કરશું મન ભટકવાનું નથી એવું નથી, ત્યાં પણ ભટકતું હશે, પણ આપણે એટલી ઉચ્ચ લેવલ સુધી પ્રાપ્ત કરવાની કોશિશ આ લોકો કરે છે. હવે આપણે બદલે એ લોકો આપણે શબ્દ વાપરીએ કદાચ તો થોડું વધારે બેટર રહેશે, કારણ કે આપણે લોકો આ બધા અષ્ટાંગ યોગ અને ધ્યાન યોગમાં પ્રવૃત્ત થઈ શકવાના નથી. અને ત્યાંથી મનુષ્ય તેને સર્વથા પાછું વાળી લેવું જોઈએ અને પોતાનું નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. તો આ જે ભગવાન આપણને કહે ને કે આને આપણે માળાના સંદર્ભમાં પણ આ જે ભગવાન આપણને ઉપાય બતાવે છે એ આપણે એપ્લાય કરી શકીએ. જ્યાં જ્યાં આપણું મન ભટકતું હોય, ભગવાન શું કહે છે? જો મન ભટકવાનું જ છે, મન ચંચળ છે ને અસ્થિર છે, બરાબર છે, પણ એને કંટ્રોલ કરવાનો ઉપાય બી તો બતાવે છે ને. ભગવાને બધી જગ્યાએ આપણને પ્રોબ્લેમના સોલ્યુશન આપ્યા છે ભગવદ્ ગીતામાં, અને બધી જગ્યાએ આપણને દરેકે દરેક વસ્તુ આપણને સિક્કાની બે બાજુ રહીને આપણને બતાવેલી છે. તો આવી રીતે ભગવાન કહે છે કે જ્યાં જ્યાં આપણે મન ભટકતું હોય ત્યાંથી એને પાછું વળવાનું છે. આપણે જે માતા હોય એના નાના બાળકને જયારે બાખોડિયા ભરતું હોય કેમ આગળ આગળ વયું જાય, તમારે માતાને લાગે કે હવે ત્યાં ખતરો છે કંઈક અથવા તો એવું કંઈક એને ઈજા પહોંચાડે એવું છે, તરત માતા ઉભી લઈને બાળકને પાછું લાવે, પાછું એને પોતાના ખોળામાં બેસાડે, કોઈ રમકડું રમવા આપે, પાછું બાળક તો ઊભું થઈને પાછું જવાનું છે તમારે. આમ જેમ જેમ બાળક જાતું જાય તમારે માતા હર વખતે ઊભી થઈને એને શું પોતાના વશમાં અથવા પોતાના કંટ્રોલમાં રાખવાની કોશિશ કરે ને. તેવી જ રીતે ભગવાન આપણને ઉપાય બતાવે છે કે આપણું મન જ્યાં જ્યાં ભટકતું હોય નાના બાળકની જેમ આપણે આપણા મન સાથે છે ને બહુ પ્રેમપૂર્વક અને લાગણીપૂર્વક વર્તવાનું છે. મન આપણે કહીએ ને ચંચળ છે, અસ્થિર છે, બધું બરાબર છે, પણ મનની સાથે આપણે કઠોર રીતે નથી વર્તવાનું. આપણે એને ચાપવાની અથવા એને દબાવવાની કોશિશ નથી કરવાની. એના રીતે તો આપણને ક્યારેય સફળતા મળશે જ નહીં. પણ જેટલું આપણે પ્રેમ અને લાગણીથી મનની સાથે વર્તશું ને એટલું જ આપણું કયાગ્રામાં રહેશે. આપણે એ જ ભગવાન કહે છે કે આને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. આસ્તે આસ્તે આપણે પ્રેમપૂર્વક લાગણીપૂર્વક આપણે મનને કોશિશ કરવાની છે કાબુમાં અથવા તો નિયંત્રણમાં રાખવાની. પછી જોઈએ ભગવાન આપણને 33મા શ્લોકમાં અર્જુન હવે પ્રશ્ન પૂછે છે. તો કે અર્જુને કહ્યું, હે મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી છે તે મને અવ્યવહારુ તથા નિભાવી ન શકાય એવી લાગે છે. અવ્યવહારુ એટલે કે ઇમ્પ્રેક્ટિકલ, અને નિભાવી ન શકાય એટલે કે કન્ટિન્યુ રાખી ન શકાય એવી, કારણ કે મન ચંચળ તથા અસ્થિર હોય છે. આ કોણ કહી રહ્યો છે? તો કે ભાઈ અર્જુન કહી રહ્યો છે. કોણ અર્જુન? તો કે ભાઈ એ જ અર્જુન જેનું આપણે ફોકસ અને કન્સન્ટ્રેશન લેવલ એટલું હાઈ હતું કે જ્યારે એને બાળપણમાં ગુરુકુળમાંની પરીક્ષા લેવામાં આવે છે કે ભાઈ તને શું દેખાય છે, ત્યારે કહે છે કે મને ખાલી ચકલીની આંખ જ દેખાય છે, બીજું મને કાંઈ નથી દેખાતું. બાકી બધાને ઝાડ, વૃક્ષ, એની પાછળના વાદળ, ડાળીઓ બધું દેખાતું હતું, પણ જે લક્ષ્ય હતું એ જ અર્જુનને દેખાય છે. અને એ જ અર્જુન જ્યારે દ્રૌપદીના સ્વયંવરમાં માછલીનું પ્રતિબિંબ પડતું હતું પાણીમાં, પણ એ પણ ગોળ ગોળ ફરતી હતી, ત્યારે એમાં પ્રતિબિંબ જોઈને એ માછલીની આંખ વિંધે છે. એટલું હાઈ લેવલ ઓફ કન્સન્ટ્રેશન અને ફોકસ હતું. એ અર્જુન અત્યારે કહી રહ્યો છે કે ભાઈ મને નિભાવી ન શકાય અથવા તો અવ્યવહારુ લાગે છે. હજી આગળ અર્જુન શું વર્ણવે છે? તો ભગવાન કહે છે કે હે કૃષ્ણ, જી વિમલા માતાજી આપનો હેન્ડ રેઇઝ છે. હરે કૃષ્ણ પ્રભુજી, માતાજી કાંઈ સંભળાતું નથી, આપનો બેકગ્રાઉન્ડ અવાજ બહુ આવે છે. હરે કૃષ્ણ માતાજી, શું કહો છો?
માતાજી વિડીયો બી ક્લિયર નથી, કઈ દેખાતું બી નથી બરાબર. હા, હવે થોડું ઘણું દેખાણું. દર્શન કરાવે છે માતાજી. દર્શન કરાવે છે કંઈક. જગન્નાથજી દેખાય છે? હા, ના માતાજી ક્લિયર નથી દેખાતા. હા દેખાય દેખાય છે. થોડુંક દેખાણું હવે. હા, દેખાણ હવે. દેખાય છે? હા, હવે એકદમ ક્લિયર છે, હવે એકદમ ક્લિયર છે માતાજી. ઓકે, પ્રભુજી સ્પોટલાઇટ કરી મેં. સરસ. હા, એ તો સરસ લાગ્યું. ઓકે, સરસ માતાજી. ક્યાં છો અત્યારે માતાજી? હા, જગન્નાથજીના મંદિરે આવી છું. અચ્છા અચ્છા, ઓકે, સરસ. ધન્યવાદ માતાજી, અમને લાભ મળ્યો દર્શન કરવાનો. હમ, હરે કૃષ્ણ. થઈ ગઈ છે. તો હવે આ એ જ અર્જુન કહી રહ્યો છે કે ભાઈ મન ચંચળ, ઉશ્રંખલ, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે અને તેથી તેને વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવા કરતા પણ વધારે અઘરું લાગે છે. અર્જુન પાસે એવી વિદ્યા હતી, એવા શસ્ત્ર હતા કે કદાચ એ વાયુ, અગ્નિ, જળ બધાને પણ એ વશમાં રાખી શકે. પણ એ જ અર્જુન કહે છે કે ભાઈ મનને પણ મને વશમાં રાખવું બહુ અઘરું લાગે છે, કારણ કે મન એના કરતા વધારે પાવરફુલ છે. તો હવે ડેફિનેટલી ભગવાન પણ એડમિટ થાય છે એના સાથે, અને સાથે સાથે આપણને ઉપાય અથવા તો જવાબ બી આપતા કહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે મહાબાહુ કુંતી પુત્ર નિસંદેહ ચંચળ મનને વશ કરવું અત્યંત અઘરું છે. જો ભગવાન પણ છે ને અર્જુન સાથે સહમત થાય છે. તો આ સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે ભાઈ મનની સાથે આપણે કેટલી સૌમ્યતાથી અથવા તો શાંત રીતે આપણે વર્તન કરવું જોઈએ. આપણે એની સાથે ક્યારેય કઠોર અથવા તો ઉદ્ધત વર્તન કરીને આપણા કાબુમાં આવવાનું જ નથી ક્યારેય. આટલું ચંચળ અને આટલું ઉચ્છૃંખલ છે અને આટલું દુરાગ્રહી છે, તેમ છતાં પણ મનને કાબુ રાખવા માટે આપણે એની સાથે પ્રેમ અને લાગણીપૂર્વક જો વર્તન કરીએ તો આપણે એને કાબુમાં રાખી શકીએ. એટલે ભગવાન કહે છે કે પરંતુ યથાયોગ્ય અભ્યાસ શેનો કરવાનો? જેમ ભગવાને આપણને આગળમાં બતાવ્યું ને કે જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી એને પાછું વાળવાનું છે. એટલે કે પ્રેક્ટિસ મેક્સ ધ પરફેક્ટ. એ જ પ્રેક્ટિસને આપણે કન્ટિન્યુઅસ કરવાની છે. માતા તમે જુઓ, બાળકને જયારે એવી રીતે બાખોડિયા ભરીને આગળ જતું હોય, માતા ક્યારેય એને ગુસ્સે ન થાય, કઈ એને કઈ વડે નહીં અથવા તો મારે નહીં, કઈ ન કરે, પણ જ્યાં જ્યાં જાય એને તરત ઊભી થઈને પાછું વાળે, પાછું કોઈક એને રમકડું આપે, પાછું એને એમાં પ્રવૃત્ત કરે. એટલે કે ભાઈ આપણે પણ મનની સાથે આટલા જ આપણે પ્રેમપૂર્વક આપણે વર્તન કરવાનું છે. તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. વૈરાગ્ય એટલે કે શું ભાઈ? આસ્તે આસ્તે આપણે ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષય ઉપર કાબુ મેળવવાની આપણે કોશિશ કરવાની છે. હવે પછી ભગવાન આપણને અર્જુન ફરીથી એક બીજો પ્રશ્ન પૂછે છે 37મા શ્લોકમાં. તો અર્જુને કહ્યું, હે કૃષ્ણ, તે અસફળ યોગીની સી ગતિ થાય છે કે જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે, પરંતુ પછીથી ભૌતિકતાને કારણે એટલે કે ત્યાંથી પતિત અથવા વિચલિત થાય છે. કારણ કે ફરીથી પાછું માની લો આવી રીતે અષ્ટાંગ યોગ અને સાધના કરવામાં પ્રવૃત્ત થયો, પણ મન તો ચંચળ છે, ગમે ત્યારે લપસી શકે, ગમે ત્યારે વિચલિત થઈ શકે, ગમે ત્યારે આપણે ભટકી શકે તમારે. અને આપણા શાસ્ત્રમાં એવા ઘણા બધા દાખલા છે. મોટા મોટા ઋષિ મુનિઓ અને સંત પુરુષો પણ ઘણા વર્ષોની તપસ્યા, 1, 2, 5, 10 વર્ષ નહીં, પણ ઘણા બધા વર્ષોની તપસ્યા કર્યા પછી પણ ત્યાંથી લોકો ભટકા છે તમારે. કોણ કહેશે આના સંદર્ભમાં કોઈ એક્ઝામ્પલ આપણને એવા? વિશ્વામિત્ર, ભરત મહારાજ ને સૌભરી મુનિ. બરાબર. જો વિશ્વામિત્ર અને મેનકાનો આપણે દાખલો જાણીએ છીએ, ભરત મહારાજ અને હિરણનો દાખલો આપણે જાણીએ છીએ, અને સૌભારી મુનિ અને માછલીના સંભોગનો આપણે દાખલો જાણીએ છીએ. ધન્યવાદ અક્ષય પ્રભુજી. આવા બધા લોકો જે ઋષિ મુનિ હતા તમારે, કેટલી કઠોર તપસ્યા કરતા અને સાધના કરતા. આપણે કહીએ ને કે એ લોકોએ જેટલા વર્ષો કરી છે ને એટલી મિનિટ પણ જો આપણે કરી લઈએ ને તોય કદાચ આપણો ઉદ્ધાર થઈ જાય, પણ એટલી મિનિટ પણ આપણે ન કરી શકીએ. તો એ લોકો પણ ત્યાંથી ભટકાતા અથવા તો ત્યાંથી વિચલિત થયા હતા. અર્જુનનો પ્રશ્ન પણ એ જ છે કે પરંતુ પછીથી ભૌતિકતાને કારણે તેમાંથી વિચલિત થઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને પામી શકતો નથી. તો આવા યોગીની ગતિ શું? કે શું ક્યાંયનો નથી રહેતો? કે ભાઈ ના ઘરનો ના ઘાટનો, જેમ ધોબીનો પુત્ર આપણે કહીએ ને, ના ઘરનો ના ઘાટનો, કે ભાઈ એ ભૌતિકતાના કારણે વિચલિત થવાથી ન ભૌતિક સુખ માણી શક્યો, ન એની સાધના અને તપસ્યાના કારણે ભગવાનને પણ પ્રાપ્ત કરી શક્યો. એટલે એની સ્થિતિ કેવી થાય તમારે? ક્યાં જાય તમારે?
તેના સંદર્ભમાં ભગવાન જવાબ આપતા કહે છે 41 અને 42માં શ્લોકમાં, તેમાં જેમ આ અધ્યાયના સ્ટાર્ટિંગમાં છે ને ભગવાન જે અષ્ટાંગ યોગમાં પ્રવૃત્ત થયેલા હોય ને એના 2 વિભાગ વર્ગીકરણ કરે છે. એક આપણે પ્રારંભિક અને બીજું ઉન્નત. આપણે તો એવી જ રીતે ભગવાન જવાબ પણ એ 2 કેટેગરીના સંદર્ભમાં આપે છે કે જે માની લ્યો અષ્ટાંગ યોગમાં પ્રવૃત્ત થયો, પ્રારંભિક તબક્કામાં થયો, થોડું ઘણું 4-5 સ્ટેજ સુધી પોતે આગળ વધ્યો અને પછીથી ત્યાંથી વિચલિત થયો, તો એ જ્યારે ત્યારે વિચલિત થાય છે તેના સંદર્ભમાં ભગવાન 41માં શ્લોકમાં કહે છે અસફળ યોગી. ડેફિનેટલી અસફળ તો છે જ, કારણ કે હજી સુધી એને 8મા લેવલ સુધી, સમાધિ લેવલ સુધી ભગવાન સાથે સંલગ્ન અથવા તો ભગવાન સાથે એકાકાર રૂપ નથી થયેલો, એટલા માટે અસફળ યોગી. પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી, હવે શું કામ એ પુણ્ય આત્માના લોકોમાં જાય છે તમારે, એટલે કે ઉચ્ચતર લોકમાં જાય છે? કારણ કે ડેફિનેટલી થોડી ઘણી સાધના અને તપસ્યા તો કરી જ છે. હવે એ જે સાધના અને તપસ્યા કરતો હતો ત્યાં એક પોઈન્ટ એવો આવ્યો કે જ્યાંથી ફરીથી પાછું એનું મન પંટાઈ ગયું, અથવા તો મન એક ભૌતિક દુનિયામાં પાછું લાગી ગયું તમારે, અથવા તો કોઈની ઈચ્છા કેળવી. જેમ કે વિશ્વામિત્રને મેનકામાં આકર્ષણ થાય છે, તો પછી જેમ કે આપણે ભરત મહારાજને હિરણમાં થાય છે, સૌભારી મુનિને માછલીના સંભોગમાં થાય છે, એટલે કે એવી કોઈ ઈચ્છાથી પોતે ત્યાંથી વિચલિત થયા તો પતિત થયા તમારે, એટલે કે ત્યાંથી ભટકી ગયા. તો હવે જે પોઈન્ટના કારણે એ જેમાં પતિત અથવા વિચલિત થયા હોય તો ભગવાન એવા લોકમાં એને મોકલી દે કે ભાઈ તને આ ભોગવવાની ઈચ્છા હતી ને, ચાલે હું તને એવા ઉચ્ચતર લોકમાં મોકલું કે જેમ કે માની લો ત્યાં એવી અપ્સરા હોય તમારે, એવા બધા ટાઈપના પોતાને સુખ અથવા તો બધું માણી શકે તમારે. એટલા માટે કહે છે કે ભાઈ તારી ઈચ્છાને પૂર્તિ કરવા માટે, તારી સાધના અને તપસ્યાના કારણે હું તને એવા લોકમાં મોકલું છું કે ત્યાં જે ઈચ્છા થઈ હતી એ ત્યાં જઈને તું ભોગવી લે. એટલે ભગવાન કહે છે કે લોકો ઉચ્ચતર પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી, અને એકવાર ત્યાં જાય તો આપણે કહીએ ને આપણો ટાઈમ ઝોન અને ટાઈમ ઝોન બધું આખું અલગ હોય. જેમ આપણે ચોથા અધ્યાયમાં જાણ્યા હતા ને કે બ્રહ્માજીની એક સેકન્ડ એટલે આપણા કેટલા, તો કે ભાઈ 1 લાખ વર્ષો. એટલો બધો આસમાન જમીનનો ફરક છે આપણે. એટલે કે ત્યાં ઘણા વર્ષો સુધી લોકો આ બધું સુખ ભોગવે અને પછી શું થાય તો કે ભાઈ સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. સદાચારી એટલે કે જેનું આચરણ ને બધું સારું હોય, જે આધ્યાત્મિક માર્ગમાં કેવી રીતે આગળ વધવું એ બધું જાણતા હોય. અને ગર્ભ શ્રીમંત એટલે કે શું ભાઈ કે પૈસે ટકે તો સુખી હશે જ, પણ ગર્ભ શ્રીમંત એટલે કે એના સંસ્કાર દ્વારા પણ એ પોતે ગર્ભ શ્રીમંત છે. આપણે એવા કુટુંબમાં એનો જન્મ પ્રાપ્ત થાય છે. આપણે જોઈએ કે ભાઈ આ ભૌતિક દુનિયામાં આપણે જ્યારે લઈએ છીએ, આપણને ભૌતિક સુવિધા, સગવડો ને બધું પ્રાપ્ત કરવા માટે છે ને ઘણો બધો સંઘર્ષ કરવો પડે છે, અને એ સંઘર્ષમાં છે ને ઘણા બધા આપણા વર્ષો વયા જાય છે. પછી ભગવાનને તો આપણે ભૂલી જઈએ છીએ એમાં તમારે. પણ આવા કુટુંબમાં જયારે જન્મ મળે ને તો બેઝિક જે કહીએ ને એને સુખ, સાધન ને સગવડ છે ને બધી ઓલરેડી પ્રાપ્ત થઈ જાય છે તમારે. અને સંસ્કાર પણ સારા હોય છે અને લોકો બધાનું આચરણ પણ સારું હોય છે. એટલે નાની વયથી જ આપણે કહી શકીએ કે ભાઈ એમાં આપણે પોતે આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે એની પાસે એવા તક અથવા એવા અવસર પ્રાપ્ત થાય છે. જેમ આપણે ગઈકાલે કે પરમ દિવસે આપણે અક્ષય પ્રભુજીનો એક્ઝામ્પલ લીધો હતો ને, કેવી નાની ઉંમરમાં એમને આ બધું આધ્યાત્મિક માર્ગનો રસ્તો મળી ગયો અને એમાં પોતે આગળ વધી રહ્યા છે. બધા માટે આ પોસિબલ નથી હોતું. આજ નહીં તો 27-28 વર્ષમાં તો આપણે જે આપણે કેરિયર બિલ્ડઅપ કરવામાં જ કેટલું બધું સ્ટ્રગલ કરતા હોય. હજી તો ભણી ગણીને ડિગ્રી મેળવી હોય, કાં તો જોબ ગતો, કાં કોઈ નવો વ્યવસાય સ્થાપિત કરો, એના માટે કેપિટલ અરેન્જ કરો, આ કરો, જગ્યા ગોતો, કેટલાય બધી આપણને માથાકૂટ હોય. અને એમાં કોઈ આપણને આવીને કહે કે ભાઈ તમારે તો ભગવદ્ ગીતાના ક્લાસ સોલ્વ કરવાના, ક્લાસ એટેન્ડ કરવાના છે, લેવલ 3, લેવલ 4, 5 સુધી આગળ વધવાનું છે. આપણે શું કહીએ, અરે ભાઈ મને ઉભો રહે ને, આ બધું તો પેલા પતાવા દે. ક્યાંથી એમાં સમય જ મળે તમારે? બહુ જ ભાગ્યશાળી લોકો એવા વ્યક્તિ હોય કે જેને આ બધું પ્રાપ્ત થઈ શકે. એટલા માટે ભગવાન કહે છે કે સદાચારી લોકોના અને ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. પછી હવે આગળ 42માં શ્લોકમાં ભગવાન બતાવે છે કે જેને ઉન્નત એટલે કે હજી ઓર એડવાન્સ કરેલો છે, હજી ઓર પ્રગતિ વધારે કરેલી છે અષ્ટાંગ ધ્યાન યોગમાં. એટલા માટે કે છે અથવા તો દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ, એટલે કે એડવાન્સ સ્ટેજમાં જઈને પછી ત્યાંથી પોતે ભટકે છે અથવા તો વિચલિત થાય છે. તો એવા અધ્યાત્મવાદી કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. જ્ઞાનવાન એટલે કે શું? જેને આધ્યાત્મિક જ્ઞાન કે ને આપણે 1 પેઢી 2 પેઢી નહીં પણ પેઢીની પેઢી છે ને આ જ આધ્યાત્મિક જ્ઞાનમાં એમાં સદાચારમાં એમાં જ એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે. અને ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો અત્યંત દુર્લભ છે. તો ડેફિનેટલી આવા આધ્યાત્મિક કુળમાં જેને કહે ને કે પેઢીની પેઢીઓ એવા જ માં પ્રવૃત્ત થયેલી હોય અને એવા જ આચરણમાં હોય અને એવા જ કાર્યમાં પ્રવૃત્ત થયેલી હોય, એમાં આપણને જન્મ મળવો પણ બહુ દુર્લભ છે. આના સંદર્ભમાં આપણે એક્ઝામ્પલ લઈ શકીએ છીએ
કે ભાઈ 1896 જ્યારે પ્રભુપાદજીનો જન્મ થયો, 1922 પ્રથમવાર એમના ગુરુ એમના ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર સાથે એમની મુલાકાત થઈ. અને એક્ઝેક્ટલી 10 વર્ષ 11 વર્ષ પછી 1933 એટલે કે 36 વર્ષની ઉંમરમાં એમણે એ જ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર પાસેથી દીક્ષા લીધી. આપણે એટલે કે આમને પણ કેટલી નાની વયમાં, અને એમનો પણ પ્રભુપાદજીનો જન્મ જેમાં થયેલો હતો, ગૌર મોહનદેવ જેમના પિતા હતા, આપણે પેલા અધ્યાયમાં થોડું ઘણું ડિસ્કસ કરીએ છીએ. 5 વર્ષની ઉંમરમાં એને રથરૂપી રમવા માટે આપે છે. આજે આપણે કેટલા બધા અલગ અલગ પ્રકારના રમકડા લાવીએ છીએ. આજે આપણને કોઈને ખબર બી પડે આપણે રથ લાવવો જોઈએ રમવા માટે. આપણે ડેફિનેટલી આ બધું ત્યારે જ પ્રાપ્ત થઈ શકે છે ભાઈ કુળમાં, અથવા તો હવે આપણે કહીએ કે કુટુંબમાં પણ એ બધી પરંપરાઓ ચાલતી હોય આપણે, અને એનાથી લોકોને જ્ઞાન પ્રવૃત્ત થતું હોય, લોકોનું આચરણ એવું પ્રમાણે હોય. એવી જ રીતે આપણે કહી શકીએ જેમ આપણા પુષ્ટિ માર્ગમાં આપણે પેલા હવેલીમાં સંપ્રદાયમાં આપણે જે હોય છે ને બેટીઓ અને એ, તો એવા કુળમાં પણ આપણે જન્મ પામવો કહે ને કે બહુ જ દુર્લભ હોય છે તમારે. આ રીતે ભગવાન બે આપણને વિભાગ કરીને બતાવે છે કે જે ભટકે છે અથવા તો વિચલિત થાય છે એની શું અવસ્થા થાય છે. હવે આપણે જોઈએ ભગવાન અત્યાર સુધી આપણને આ અધ્યાયમાં અષ્ટાંગ યોગ બતાવ્યો. ત્રીજા અને પાંચમા અધ્યાયમાં આપણને કર્મયોગ વિશેનું જ્ઞાન આપ્યું. બીજા અધ્યાયમાં ભગવાને આપણને આત્મ વિશેનું જ્ઞાન આપ્યું. એટલે કે ભાઈ આવી રીતે ભગવાને આપણને જ્ઞાન યોગ બતાવ્યો. ચોથા અધ્યાયમાં પણ ભગવાને આપણને જ્ઞાન યોગ બતાવ્યો. એટલે કે જ્ઞાન યોગ આપણે પ્રાપ્ત કરી લીધો, કર્મયોગને આપણે જાણી લીધો, અહીંયા આપણે અષ્ટાંગ યોગને જાણી લીધો. અને એ જ ભગવાન હવે આપણને કે ને કે શોર્ટ આપણને રસ્તો બતાવે છે કે આ બધા જે યોગીઓ હોય છે એમાંથી સૌથી સારો યોગી કોણ છે અને સૌથી સર્વોચ્ચ યોગી કોણ છે જે મારી સાથે ગાઢ રીતે જોડાયેલો અને સંકળાયેલો હોય છે. અથવા તો આપણે કહી શકીએ કે આ બધા, જેમ કે આપણે માની લો જ્ઞાન યોગ. જ્ઞાન યોગમાં શું કરે માણસ? પહેલા ભગવાન વિશે જાણવાની, એના વિશે જ્ઞાન મેળવવાની કોશિશ કરે. પછી એને ખબર પડે કે ના ભાઈ મનુષ્ય જીવનમાં આવી રીતે છે, એટલે કે જ્ઞાન પ્રાપ્ત કરીને પછી ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય. પછી માની લો કોઈ કર્મયોગી હોય. કર્મયોગી સ્ટાર્ટિંગમાં શું ભાઈ ભૌતિક દુનિયાના ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે બધા પોતાના સ્વાર્થ માટે કર્મમાં પ્રવૃત્ત થાય. પણ હવે કોઈક એને આવીને કહે કે ભાઈ તારે ભગવાનની ભક્તિ કરવી જોઈએ, આજે કર્મ કરસ, આજ નિષ્કામ ભાવે કરવું જોઈએ, કોઈ પણ સ્વાર્થ અથવા તો ફળનો ત્યાગ કરીને આપણે કર્મ કરવું જોઈએ. હવે એ જયારે એને સમજણ થાય ત્યારે શું કરે? નિષ્કામ અથવા તો નિસ્વાર્થ ભાવે કર્મ કરવાની કોશિશ કરે અને સાથે સાથે ભગવાનની ભક્તિ એડ કરે. એટલે કે અલ્ટિમેટલી જ્ઞાન યોગી પણ ભક્તિ યોગી તરફ આગળ વધે જ્ઞાન મેળવીને. કર્મયોગી પણ નિષ્કામ ભાવે કર્મ કરીને સાથે ભગવાનની ભક્તિ એડ કરે. કારણ કે ભગવાન આપણને 5મા અધ્યાયમાં ગઈકાલે જ બતાવ્યું કે ભગવાનની ભક્તિમાં જોડાયા વગર મનુષ્યને કોઈ શાંતિ પ્રાપ્ત થતી નથી. પછી એક રીતે કરે. અને અષ્ટાંગ યોગી પણ શું કરતા હોય? તમારે અલ્ટિમેટલી લોકોનો ઉદ્દેશ શું? આવી રીતે સાધના અને તપસ્યા કરીને ભગવાને જ પ્રાપ્ત કરવાનું ને. તો આ બધા અષ્ટાંગ યોગ કયો, જ્ઞાન યોગ કયો, કર્મ યોગ કયો, એ બધાનું ભગવાન છે ને એક સમરી કરીને આ કલયુગ માટે આપણને બતાવે છે. એક સરસ મજાની લિફ્ટ આપણને આપે છે કે આ આજે આપણને શું છે, માની લો આપણે 10મે તલે જવું હોય, આપણે શું કરીએ છીએ? એલિવેટર યુઝ કરીએ છીએ, લિફ્ટ યુઝ કરીએ છીએ. તો અહીંયા જ ભગવાન આપણને સરસ રીતે મજાની એક લિફ્ટ આપે છે કે જો આપણે ભક્તિ માર્ગમાં આપણે પ્રવૃત્ત થઈ જઈએ તો આપણે આ બધાને આપણે ઓળંગી બી શકીએ છીએ અને આપણે સાધનામાં આપણે સરસ રીતે આગળ બી વધી શકીએ છીએ. તો એ ભગવાન આપણને છેલ્લા શ્લોકમાં કહે છે કે સર્વ યોગીઓમાંથી, સર્વ યોગીઓ એટલે અષ્ટાંગ યોગી, ધ્યાન યોગી, કર્મયોગી, જ્ઞાન યોગી બધા આવી ગયા તમારેમાં. જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે, એટલે કે ભગવાનનું જ આપણે કન્ટિન્યુઅસલી નામ સ્મરણ બધું કરે છે અને પોતાના અંતઃકરણમાં મારું ચિંતન કરે છે. તમે કહેશો જે માળા જપતું હોય એ પણ તો આ કરતું હોય અને જે અષ્ટાંગ યોગ કરતું હોય એ પણ તો આ કરતું હોય, તો બેમાં ફરક શું? તો હવે ભગવાન આપણને આગળ બતાવે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે. તો ભગવાનની સેવા કરવાનો મતલબ શું? ભગવાનનો શૃંગાર કરવો, ભગવાનને વાઘા પહેરાવવા, ભગવાન માટે ભોગ ધરાવવો, આ બધું શું અષ્ટાંગ યોગમાં થાય? અષ્ટાંગ યોગમાં તો ન થાય ને. માની લો ભગવાનનું અષ્ટાંગ યોગમાં રહીને ભગવાનનું પારાયણ કરે છે, ભગવાનનું ચિંતન કરે છે, ભગવાનનું સ્મરણ કરે છે, બધું બરાબર. પણ એ તો એની સાધના અને તપસ્યામાં પ્રવૃત્ત થયેલો છે ને. એને ભગવાન માટે ભગવાનની સેવા કરવાનો ક્યાં એને સમય મળે છે? આપણે જેમ ગઈકાલે થોડું ઘણું ડિસ્કસ કરેલું હતું ને, ચિંતન પ્રભુજી અને આપણને મારા ખ્યાલથી કીર્તિ માતાજી, હા કીર્તિ માતાજી હતા ને, હા બરાબર કદાચ, કે ભાઈ હું જયારે ભગવાનનો શૃંગાર કરું છું ત્યારે ચિંતન પ્રભુજી છે કે નહીં આપણી સાથે આજે? હા છે. હરે કૃષ્ણ ચિંતન પ્રભુજી. ગઈકાલે આપનો શું પ્રશ્ન હતો? શૃંગાર કરું છું ત્યારે તરત લાગી જાય છે કેવું કઈક પ્રશ્ન હતો ને? ફૂલ પડી જાય છે અથવા તો કુંડળ રહેતું નથી કાનમાં લગાવાતી વાર,
એવી વાત. બરોબર. હા ચિંતા પ્રભુજી બોલો ને. હરે કૃષ્ણ પ્રભુ. એટલે ક્યારેક શૃંગાર એકદમ તરત થઈ જાય છે, ક્યારેક ન થાય. હા, ક્યારેક શૃંગાર તરત થઈ જાય છે, ક્યારેક નથી થતો. એના સંદર્ભમાં આપણે શું સાંભળેલું હતું કોઈકના તરફથી? કે તરત થઈ જાય તો ભગવાનનું પ્રેઝન્સ નથી એમને, ન થાય, ટાઈમ લાગે તો ભગવાન તમે લીલા કરે છે. પછી ઓકે. ભગવાન પેશન્સ ચેક કરે છે. લાઈક ડિસલાઈક. હા, એટલે કીર્તિ Like- માતાજી એવું કહેતા હતા કે ભગવાનને એ નથી ગમતું, એમ આ બીજું ગમે છે એટલે આવું થાય છે, એમ એવું કહેતા હતા. હા હા બરાબર, એક્ઝેક્ટલી આ જ હતું. તો જો આના સંદર્ભમાં ગઈકાલે આપણે સમજાતા કે શું ભગવાનને ગમતું નથી ગમતું એવું આપણે નથી સમજવાનું. ભગવાન છે ને એના ભક્તની સુવિધા જોવે છે ઉલટાની. આજે માની લો ભગવાનને કોઈ શ્રૃંગાર આપણે સરસ રીતે લાગી જતો હોય તો ભગવાન એમ સમજે કે ભાઈ ચાલો મારા ભક્તે મારા માટે ટાઈમ કાઢેલો છે અને મારો શ્રૃંગાર ને બધું કર્યો છે, તો ભગવાન તરત જ સ્વીકારી લે છે. એટલે કે જો ભગવાનને આપણે લાઈક ડિસલાઈક ના સંદર્ભમાં લઈએ તો પછી ભગવાનની આસક્તિ થઈ ગઈ ને એમાં. શું કહો છો? આજે તમે કરેલો ભગવાનને શ્રૃંગાર ન ગમતો હોય અને ભગવાન એને નકારી દેતા હોય, તમારે ઈ સેન્સમાં જો આપણે એને સમજીએ તો ભગવાનને એમાં આસક્તિ થઈ ગઈ. હવે ભગવાનને તો કોઈ ચીજમાં આસક્તિ છે જ નહીં. આપણે ગઈકાલે 5મા અધ્યાયમાં પણ જાણ્યું. તો પછી આપણે એને ઈ સેન્સમાં કેવી રીતે સમજી શકીએ કે ભાઈ ભગવાનની ગમતું નથી, આપણે એ વારમાં શ્રૃંગાર કરી અને ભગવાનને આપણે બરાબર કરી દીધો તો આપણે એમ સમજીએ છીએ કે ભાઈ આપણો ભાવ નથી એમાં. ડેફિનેટલી એવું ભાવ આપણે લેવાનો જ નથી. અથવા તો ભગવાનને પસંદ છે અથવા તો ભગવાનને ન ગમ્યું એટલે ભગવાને નકારી દીધું. પણ ભગવાનનો ભાવ શું હોય છે? તમારે ભગવાનને લાઈક ડિસલાઈક જેવું કાંઈ નથી. પણ આપણે જયારે ભગવાનનો શ્રૃંગાર કર્યો અને ભગવાને અપનાવી લીધો, સ્વીકારી લીધું, તો ભગવાન એમાં પણ ભક્તની સુવિધા જોઈએ આપણે. અને ભગવાને જયારે નો સ્વીકાર્યો અને ભગવાન એની પાસે બીજું બધું કરાવ્યું તમારે, તો ત્યારે પણ ભગવાન શું છે એના ભક્ત સાથે લાડ લડાવવા માંગે છે. એટલે કે બંનેમાં શું છે, આમ પોઝિટિવ ભાવ આપણે જો જોઈએ તો આપણને ઘણો ફાયદો થાય. અને એ જોવાનું કારણ પણ શું છે, આપણે બીજી રીતે કોઈ કે આપણને જેમ કે કીધું કે ભાઈ આપણે ભગવાનને સ્વીકારવું નથી, ભગવાનને ગમતું નથી, તો તેના સંદર્ભમાં તો આપણે એ આર્ગ્યુમેન્ટ બી કરી શકીએ ને કે તો પછી ભગવાનને લાઈક ડિસલાઈક આવી ગયું. તો ભગવાનને તો લાઈક ડિસલાઈક કોઈ છે જ નહીં. ભગવાનને તો કોઈ ચીજમાં આસક્તિ જ નથી. ભગવાનને તો કેવળ એના ભક્તમાં જ આસક્તિ છે. અને બંને સંદર્ભમાં ભગવાન એના ભક્તની સુવિધા જોવે છે, સગવડ જોવે છે. તો આવી રીતે આપણે સંદર્ભમાં લઈએ તો આપણને કેટલું સરસ રીતે લાગે છે કે નહીં? આ જ હતું ને ડિસ્કશન મારા ખ્યાલથી, ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી આ જ હતું. પ્રભુજી હરે એનો અર્થ એવો થયો કે જે આપણને કદાચ હવે તો કેવું, આપણે તો કળિયુગના લોકો છે એટલે આપણી યાદશક્તિ પણ ઓછી છે, બરોબર ને, કે વારંવાર ભૂલો કરીએ છીએ, ભ્રમિત થઈ ગયા છે, બરોબર ને. તો પણ આપણને ભગવાન આપણને દરેક બાબતમાં આપણને માફ કરે છે, બરોબર ને. તો આપણે એ ભાવથી લેવું પડે પ્રભુજી, બરોબર. કેમ કે આપણી બુદ્ધિ જ એ ટાઈપની છે કે આપણે વારંવાર ભૂલી જઈએ છીએ, બરોબર. કે સેવા આવી રીતે પરફેક્ટ વારંવાર નિયમોથી આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ સેવા કરવી તો ઘણીવાર ભૂલી જવાય, બરોબર. પણ ભગવાનને એવું નથી, બરોબર. ભગવાનને બસ એ પણ ગમે છે, એમ ને પ્રભુજી? હરે કૃષ્ણ. એક્ઝેક્ટલી. જો ભગવાનને તો કોઈ લાઈક ડિસલાઈક જેવું છે જ નહીં ને. ભગવાન તો જો કે મારો ભક્ત આવ્યો છે ને, ભલે ઠીક છે, મારી સેવા કરીને પછી ભગવાનને તમારી સાથે પરીક્ષા લેવી હશે ને ભગવાનને તમારી પાસે લાડ લડાવવા હશે ને, ભગવાન એનો ઉપાય ગોતી લેશે. એ આપણી પાસે નક્કી કરાવી લેશે કે ચાલ હવે આજે મારા ભક્તનો છે ને હું ભાવ ટેસ્ટ કરું. ચાલ આજે મારા ભક્ત સાથે હું પણ રમું તમારે. ચાલ મારા ભક્ત સાથે હું પણ મજાક મસ્તી કરું. ચાલ મારા ભક્ત સાથે હું પણ લાડ લડાવું, અલગ અલગ રીતે કરું. ભગવાન એ નક્કી કરી લેશે. પણ ભગવાનને તો બધું ચીજ સ્વીકાર્ય છે, બધું ચીજ આવકાર્ય છે. જી રેખા માતાજી, આપનો હેન્ડ રાઈઝ છે, શું કહેશો? માતાજી આપ મ્યુટ છો. કઈ નહીં, એ તો આ કીર્તિ માતાજીએ કહ્યું હતું ને એના સંદર્ભમાં જ આપણે ચર્ચા થઈ ગઈ, એ જ વાત કરતી હતી કે એમને આમ કે આ ઠાકોરજીના શણગાર ગમે છે કે નથી ગમતા, એ રીતનું વાત કરતા હતા ને. એ તો આપણે ડિસ્કશન થઈ ગયું, એ જ વાત હતી. બરાબર. ઠાકોરજીને બધું ગમે છે. ઠાકોરજીને ન ગમવા જેવું કઈ છે જ નહીં. ભક્ત જે કરે ને એ બધું ઠાકોરજીને ગમે છે, કારણ કે ભક્ત જ ભગવાનને પ્રિય છે. બસ પ્રભુજી આજની વાત કરો ને પ્રભુજી. કે એમ આપણે પ્રભુજી આજની વાત કરું તો એવું થયું, એકચ્યુઅલી કેવું, સ્ટેપ બાય પહેલા હું ધૂપ અર્પણ કરું
પછી દીપ અર્પણ કરો, બરોબર? તો આજે હું એવી ધૂનમાં કંઈક હતો ને પ્રભુજી, તો પહેલા દીપ અર્પણ કરી દીધું. પછી પાછું યાદ આવી ગયું ને, મેં કીધું આપણી ચર્ચા યાદ આવી ગઈ, બરોબર? આવું કેમ થઈ ગયું? તો આજે યાદ આવી ગયું. પછી પાછું મેં કીધું હવે નોર્મલ છે, બરોબર? એમની કૃપાથી યાદ શક્તિ આવે છે. ભગવાન કહે છે ને કે સર્વસ્ય ચાહમ રીતિ સનો વિષ્ટો મત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે, બરોબર? વિદેશ છે સર્વે વિદ્યો વિધાન કૃતે દવિદેવ છે. ભગવાન બધું જાણે છે, આપણે તો કશું જાણતા નથી, બરોબર? અને એ સ્મૃતિ, એ જ વિસ્મૃતિ, એ જ જ્ઞાન આપે છે, બરોબર? તો એ પ્રમાણે આપણે ચાલવાનું છે, બરોબર? બાકી એમ પછી એમ તો ઘણું બધું નિરાશ થવાનું આવી જાય. પ્રભુજી, હરે કૃષ્ણ. જી ચિંતન પ્રભુજી, શું કહેતા હતા? હરે કૃષ્ણ. આ પ્રભુજી કીધું હતું કે એનું એ બી કારણ હોઈ શકે કે ભગવાન આપણને કંઈક મેસેજ આપવા માંગે છે, કંઈક કહેવા માંગે છે, કે કંઈક આપણને કંઈક એની તરફ ધ્યાન દોરવા માંગે છે. એ પણ એક રીઝન હોઈ શકે ને કે ભગવાન એવું કરે. વોટ એવર ઇટ ઇઝ, જે કાંઈ પણ હોઈ શકે. પણ શું છે, આવો પોઝિટિવ ભાવના જ આપણે રાખવાની. આપણે તરત ભાવના રાખીએ ને, જો મેં શૃંગાર કર્યો, ભગવાને એકવારમાં સ્વીકારી લીધો, એટલે દેટ મીન્સ કે કોઈ કે આપણને કે મારો ભાવ નથી, તો એવું ભાવ નહીં લાવવાનો. જો તમારો ભાવ ન હોય ને, તો સૌથી પહેલા તો છે ને, ભગવાન તમને સેવાનો મોકો જ નહીં આપે. આજે ઘણા વ્યક્તિ એવા હોય છે કે જે વગર ભાવની જો સેવા કરવા જાય છે ને, ભગવાન એની સેવા અંગીકાર પણ નથી કરતા, અને ભગવાન એની સેવાથી પણ છે ને વંચિત રાખે છે. એ પોતે ત્યાં સુધી પહોંચી જ નથી શકતો. તમને સૌથી પહેલા તો ભગવાનની સેવાનો મોકો આવ્યો ને, દેટ મીન્સ તમારી પાસેથી ભગવાનને સ્વીકારીએ છે, બસ એટલું જ સમજી લેવાનું. પછી આગળનું બધું આપણે વિચારવાની જરૂર નથી. ભગવાન બધું કરાવી લેશે આપણી પાસે. જી મહેશ પ્રભુજી, આપના એડ્રેસ છે. હરે કૃષ્ણ મહેશ પ્રભુજી, કઈ કહો છો? ઓકે. હા, એવું છે, ભગવાનમાં કેટલા રસ થાવ છો ને લીન થાવ છો, એ મારી દ્રષ્ટિએ બહુ અગત્યનું છે. જેમ કે ગોરા કુંભારને પોતાનું બાળક પોતાના પગમાં કચડાઈ જાય છે, એને ખબર નથી, એનું ઇન્ટેન્શન નથી બાળકને મારવાનું, પણ ભગવાનમાં એટલો બધા રત હતા કે એની વસ્તુનો ખ્યાલ જ ન રહ્યો કે મારું બાળક પીસાઈ રહ્યું છે. એવી રીતે નરસિંહ મહેતાને જ્યારે રાસલીલાના દર્શન થયા ભગવાનના, તે વખતે હાથમાં મશાલ હતી, એનો હાથ સળગી જતો હતો, પણ એમને કોઈ એવી અસહ્ય પીડા નહોતી થતી, કેમ કે ભગવાનમાં રત અને લીન હતા. એટલે આ વસ્તુ વધારે અગત્યની છે. ડેફિનેટલી. એટલે પ્રભુજી, જે સંત તુકારામના કેસમાં પણ એવું હતું ને પ્રભુજી, કે એમને વારંવાર ગંગા સ્નાન કરાવડાવે, બરોબર? કે જબરજસ્તી કરાવડાવે, બરોબર? તો એમને 70 વખત 50 વખત 51 જેટલી વાર કરે એટલી વખત ગંગા સ્નાન કરે, બરોબર? બહાર નીકળ્યા પછી એમનું છે ને જે હેરાન કરતા હતા, એમનું હૃદય પરિવર્તન થયું કે તમને હું આટલી વખત હેરાન કર્યા પછી તમે ખુશ છો? કે ના, કે તમારી કૃપાથી તો આ માતાજીનું વારંવાર સ્નાન કરવા, પવિત્ર થવા મને અવસર મળ્યો છે ભગવાનની કૃપાથી. એવું બિલકુલ પોઝિટિવ લઈ લીધું પ્રભુજી, હે ને? તો ઓલવેઝ હંમેશા પોઝિટિવ લેવાનું છે. હરે કૃષ્ણ. ઓકે, ચાલો, સારી ચર્ચા થઈ ગઈ, બધાને સમજાવી ગયું, ક્લિયર થઈ ગયું. આપણે એ જ ભગવાન કહે છે કે મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાય છે, અને મારે બધામાં સર્વોચ્ચ છે. એટલે કે આવી રીતે જયારે આપણે ભગવાનની સેવા અને ભક્તિમાં પ્રવૃત્ત થઈએ, તો ભગવાન સાથે આપણે સંલગ્ન થઈ શકીએ છીએ, ભગવાન સાથે આપણે જોડાઈ શકીએ છીએ, ભગવાનનું આપણે સામીપ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. અને આ જ ભગવાન કહે છે કે આ મારો મત છે. આ બધું કોના સંદર્ભમાં થઈ શકે? સાચું તો કે ભાઈ ભક્તિ યોગ, અથવા તો જે ભગવાનની સાકાર રૂપમાં ભગવાનની ભક્તિ સેવા અને કરે છે, એના માટે આ બધી ચીજો પોસિબલ છે. તો ડેફિનેટલી બધામાં સર્વોપરી આપણે કહી શકીએ અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ, કર્મયોગ, જ્ઞાન યોગ અને ભક્તિ યોગ, બધામાં આપણે સર્વોપરી કોણ છે? તો કે જે ભગવાનની સાકાર રૂપમાં ભક્તિમાં પ્રવૃત્ત થયેલો હોય છે. તો આ રીતે આપણે અહીંયા છઠ્ઠો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ. સર્વેને આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. અમરીશનાથ પ્રભુજી. હરે કૃષ્ણ. નૈના માતાજી, કોઈને કોઈ પ્રશ્ન? જી મહેશ